તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના ની ચર્ચામાં. બહુ જ જેને કહેવાય કે ખૂબ જ આપણા કર્મ સારા હોય તો જ આપણે આટલો ઉત્સાહ, આટલી ધીરજ, આટલો નિશ્ચય કેળવી શકીએ. એટલે ઇટ ઇઝ રિયલી ગુડ ફોર્ચ્યુન. ઘણા લોકો લખે છે, આજે ખુશી માતાજી આવ્યા છે, આજે ઘણા લોકો લખે છે કે લિંક બહુ લેટ મળી છે. હા પ્રભુજી છું. હા, તો કાલથી બને તો તમે 8:20 કે 8:15 જ તમે લિંક નાખી શકો છો, સો દેટ લોકોને એક રિમાઇન્ડર મળે. આમ તો હવે 10 દિવસ થઈ ગયા એટલે રિમાઇન્ડરની જરૂર ના હોય, આવી જ જવાનું હોય. પણ પેલું શું કે લિંક સેવ ના કરેલી હોય એટલે મેસેજમાં ઉપર નીચે જવું પડે ને, એના કરતા પ્રભુજી પાછી મીટિંગ હતી ને એટલે થોડું. હા, બરાબર મીટિંગ હતી નહીં? યસ. નહીં તો આજે તમારો ટર્ન હતો ભાષાંતર વાંચવાનો, એના બદલે આજે તમે આવ્યા નહીં એટલે તેજસ પ્રભુએ વાંચ્યું છે, એમને 2 દિવસ વાંચ્યું. યસ, ઓકે. તો આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ. અર્જુનજીના જેવો ભાવ કેળવીએ મનમાં અને ભગવાનના શિષ્ય બનીને આપણે પ્રાર્થના કરીએ. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. श्रीला प्रभुपाद की जय. ओके, 10मो अध्याय વિભૂતિઓ. યજ્ઞની રાખ વધે અને ભભૂતિ કહેવાય, બરાબર. અને એનું પણ બહુ મહત્વ હોય છે. અને ભગવાન કે છે અમારી વિભૂતિ છે. વિભૂતિ એટલે ઐશ્વર્ય, પરમેશ્વરનું ઐશ્વર્ય. આ ચિત્રમાં આપણને ભગવાનનું ઐશ્વર્ય જણાઈ રહ્યું છે. તમે જુઓ, નારદજી ભગવાનના ધામમાં આવી રહ્યા છે અને સરસ મહેલ છે, સરોવર છે, અદ્ભુત દ્રશ્ય છે. આપણે પહેલા પણ વાર્તા કરી હતી એમ ભગવાનના દ્વારિકા ધામમાં એમની 16,108 રાણી માટે ભગવાને 16,108 મહેલ બનાવ્યા હતા. અને હરેક મહેલ જે કહેવાય કે બધા જ સમૃદ્ધિઓથી ભરપૂર હતો. અને દ્વારિકા નગરીનું વર્ણન આવે છે એટલું જેને કહેવાય કે આકર્ષક છે. તમે આ ચિત્રમાં જ જોઈ શકો છો કે જોઈને જ એમ લાગે કે ખરેખર સ્વર્ગ કરતા પણ સુંદર આ નગરી છે. તો એવા ભગવાનના જે ઐશ્વર્ય છે એ આપણે જાણીએ તો આપણે ભગવાનને સરળતાથી પ્રેમ કરી શકીએ. કારણ કે ભગવાન આપણને આપણા કર્મોના કારણે તરત દેખાઈ શકતા નથી, બરાબર. આપણે એ રીતે અત્યાર સુધી જીવ્યા છીએ અને આગળના જન્મોમાં પણ કદાચ એવી રીતે જીવ્યા હોઈશું, એટલે થોડોક ટાઈમ લાગે. પણ
ભગવાનના ઐશ્વર્યને જાણીએ તો આપણને ખબર પડે કે આમાં પણ ભગવાન છે, પેલામાં પણ ભગવાન છે, અહીંયા પણ ભગવાન છે, ત્યાં પણ ભગવાન છે. તો એમ આપણને એમની વિભૂતિઓ જાણવાથી આપણે એમને નજીક લઈ શકીએ. તો શરૂઆત કરીએ. પહેલા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ કહે છે, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. અહીંયા આગળ તમે જોઈ શકો છો એક ચિત્ર છે, એમાં કોણ કોણ છે એ ઓળખી બતાવશો તો આનંદ થશે. યસ, આરતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. વચ્ચે છે એ શ્રી કૃષ્ણ ભગવાન છે. ચેર ઉપર જે સોફા ઉપર બેઠા છે એ દુર્યોધન છે, અને જે ભગવાનના બેડ પાસે ઉભા છે એ મહાબાહુ અર્જુન છે. યસ, થેન્ક યુ. તો કયો પ્રસંગ છે એ પણ તમને ખબર હશે? આ કયો પ્રસંગ છે? હા પ્રભુજી, હરે કૃષ્ણ. એ જયારે યુદ્ધ માટે કૃષ્ણ ભગવાન પોતાના પક્ષમાં એની સેના સાથે જોઈએ છે ત્યારે બંને પહોંચી જાય છે, અને દુર્યોધન આંખ પાસે બેસે છે ત્યારે અર્જુન સેવા ભાવથી પગ ચરણ કમળ પાસે ઉભા રહે છે. જયારે ભગવાન ઉઠે છે ત્યારે દુર્યોધન કહે છે કે પેલા હું માંગીશ, અને કૃષ્ણ ભગવાન પહેલા જ કહી દે છે કે કાં તો હું મળીશ કાં તો મારી સેના મળશે, જેને જે જોઈએ એ લઈ લો. એટલે દુર્યોધન સેના પસંદ કરે છે, જ્યારે અર્જુન શ્રી કૃષ્ણ ભગવાન પસંદ કરે છે. થેન્ક યુ વેરી મચ માતાજી. બહુ જ તમે જેને કહેવાય કે પરફેક્ટ સમજાવ્યું છે. તો ભગવાનના ચરણ કમળ આગળ અર્જુન ઉભો હોય છે. હવે ભગવાનને પહેલા દેખાય છે અને ભગવાન કહે છે તો હું મોકો અર્જુનને આપીશ. એટલે દુર્યોધનને મનમાં ફાળ પડે છે કે આ ભગવાનની સેના લઈ લેશે તો, પણ અર્જુન તો એવું કહે છે કે મારે સેનાનું કામ નથી, મારે તો કેશવ જોઈએ, અને ભગવાનને માગી લે છે. અને એટલે ભગવાન જુઓ અહીંયા આગળ કહે છે તું મારો પ્રિય સખા છે. ભગવાને આગળ પણ કીધેલું છે, ભક્તો હસી સખા ચેતી મેં, તું મારો માત્ર મિત્ર નહીં ભક્ત પણ છે. બરાબર. તો અહીંયા આગળ ભગવાન એને કહે છે તું મારો પ્રિય સખા છે, એટલા માટે તારા હિતાર્થે હું એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે 9મા અધ્યાય સુધી જે જ્ઞાન આપ્યું એના કરતા પણ શ્રેષ્ઠ જ્ઞાન છે એ હું તને આપીશ. ભગવાન એક એક ચેપ્ટરે જેને કહેવાય કે જ્ઞાનનો જે ડોઝ હોય અથવા જ્ઞાનનો જે લેવલ હોય એ ઊંચું કરતા જાય છે, કે જેથી કરીને એ અર્જુનને વધુ ને વધુ આપી શકે. એક સારા પ્રેમ સંબંધ જે હોય કોઈ પણ શિષ્ય અથવા ગુરુ વચ્ચે અથવા કોઈ પણ બે વ્યક્તિ વિશે, તો એ સંબંધ શેના ઉપર ટકેલો હોય? એ સંબંધ એના ઉપર ટકેલો હોય કે બે વ્યક્તિ એ સંબંધમાં કેટલું આપવા માંગે છે. એવું નહીં કે પેલા પાસેથી મને કેટલું મળે અથવા હું એનો કેટલો લાભ લઈ લઉં અથવા હું એને કેટલું કામ કરાવી લઉં, એ નહીં, કેટલું હું એને આપી શકું. બરાબર. તો જ્યારે ઉચ્ચતર પ્રકારનો સંબંધ હોય, દાખલા તરીકે માતા પિતા હોય, તો હંમેશા એવું વિચારતા હોય કે મારા પુત્રને હું કેટલું આપી શકું, કેટલી હું એને મદદ કરી શકું. બરાબર છે. ઘણા બધા ઉદાહરણ છે ઇતિહાસમાં. હનુમાનજી હતા તો હનુમાનજી રામજીને કહેતા હતા કે રામજીએ હનુમાનજીને પૂછ્યું તારે શું જોઈએ છે? તો હનુમાનજી શું કહે છે કે મારે કશું નથી જોઈતું પ્રભુ, ખાલી તમારી સેવા મળે એ બહુ મહત્વની છે. એટલે એવી રીતે ભગવાનના જ્યારે આપણે સખા બનીએ, જ્યારે ભગવાનને આપણે પ્રિય લાગીએ, તો ભગવાનના હૃદયમાં એમ થાય કે હજી હું આને શું આપું, હજી હું આને કેટલું આપું. બરાબર. આજે આગળ પણ આપણે એવા દાખલા જોઈશું. ગઈકાલે પણ એવો દાખલો જોયો હતો આપણે, એની આગળના દિવસ પણ એક દાખલો હતો. એટલે એવી રીતે લાઈક પ્રહલાદ મહારાજ છે, તો પ્રહલાદ મહારાજને ભગવાન પૂછે છે તારે શું જોઈએ છે, બોલ બેટા. અને પ્રહલાદ મહારાજ ખાલી એટલા નાના 5 વર્ષનો બાળક એવું કહે છે કે ભગવાન, મેં તો મારી નજરે જોયું છે કે મારા પિતા આખી સૃષ્ટિના સ્વામી હતા. એમની ભ્રુકુટી ઉપર જે બધા ગ્રહો હતા એ ડરી જતા હતા, અને એમનું આટલું સામર્થ્ય હતું છતાં પણ એ ક્યારે જેને કહેવાય કે શાંતિમાં કે સુખમાં નહોતા. અને તમે એક જ પલકારામાં એમનું બધું ઐશ્વર્ય નષ્ટ કરી દીધું. તો મારે કોઈ ઐશ્વર્ય જોઈતું નથી. બીજું કહે છે હું વેપારી નથી ભગવાન. વેપારી હોય તો વેપાર કરે કે કંઈક વસ્તુના બદલામાં કંઈક વસ્તુ આપે અને કંઈક વસ્તુ લે. તો હું એવો નથી ભગવાન. મારે તો ફક્ત તમારી અનન્ય ભક્તિ જોઈએ છે. એટલે દેટ ઇઝ હાઉ જેને કહેવાય ને કે પ્રેમ બંધાય. પ્રેમમાં જેટલું મૂકો એમ એ પ્રેમ વધતો જાય. બરાબર. વ્યક્તિનો હોય કે ભગવાનનો હોય. તો અહીંયા ભગવાન સામેથી એને કહે છે કે તું મારો બહુ જ પ્રિય સખા છે, અને તને કામ લાગે ને એવું કંઈક મને આપવામાં, એવું કંઈક મને કહેવામાં મને બહુ જ આનંદ આવશે.
ભગવાન હજી એક હાયર સ્કેલનું નોલેજ આપે છે. તમે જુઓ આમાં દુર્યોધન છે એને લેવું છે એની દ્રષ્ટિ જુઓ. આ ચિત્રો બધા જે ભક્તો છે ઇસ્કોનના એમને બનાવેલા છે. તમે અર્જુનની આંખો જુઓ નમેલી, સીધા ભગવાનના ચરણ કમળ ઉપર એમની આંખો છે. ભક્તને શું ગમે? ભગવાનના ચરણ કમળ. આગળ આપણે એક ચિત્ર જોઈશું જેમાં કૃષ્ણજી વટપત્રના એટલે વૃક્ષના પાંદડા ઉપર સૂઈ અને પોતાનો અંગૂઠો મોંમાં નાખે છે. વટસ્ય પત્રસ્ય પૂટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. બરાબર. તો એમને એ જાણવું છે કે મારા ભક્તોને મારા ચરણમાં એવું તો શું રસ મળે છે, એવો તો શું આનંદ મળે છે, એટલા માટે અંગૂઠો પગનો મોંમાં નાખે છે. તો અર્જુન જે છે એમની નજર ભગવાનના ચરણ ઉપર છે, જ્યારે દુર્યોધન છે એ આંખો ફાડીને જોઈ રહ્યો છે કે આ અર્જુનને કંઈક વધારે તો નહીં આપી દે ને. તમે જુઓ, એટલે ધીસ ઇઝ ધ ડિફરન્સ બિટવીન જે વ્યક્તિ હોય એને એના ભાવ જે છે એ એના ઉપરથી ખબર પડે છે. આગળ જઈએ. નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. તમે વિચારો કે આપણને આપણા મા બાપ કે આપણા દાદા દાદી એમના જન્મની અથવા એમના બાળપણની વાતો ન કે તો આપણને કેમ ખબર પડે કે એ વખતે શું થયું હતું? ન પડે ને. તો ભગવાન પણ એવું કહે છે કે આ બધા દેવો છે, સુરગણા એટલે દેવોનો સમૂહ જે છે, બરાબર, એ અને મહર્ષિઓ જે છે એ લોકો મને જાણતા નથી, કારણ કે હું એમનો પહેલાનો છું. નમે વિદુ એટલે જાણતા નથી, સુરગણા એટલે દેવો, મહર્ષય એટલે ઋષિઓ. કેમ કે અહમ આદિ એટલે અહમ એટલે હું અને આદિ એટલે એમનો પહેલાનો. આદિનો મતલબ શું થાય? એમની પહેલાનો છું. અહમ આદિર્હિ દેવાનામ, હું એમની પહેલાનો છું એટલે હું એમનો સ્તોત્ર છું. બરાબર. હું એમનો આદિ છું, હું એમનો સ્તોત્ર છું. એટલે એ મારા વિશે ન જાણે, સ્વાભાવિક છે. આપણા બાળપણમાં શું બન્યું હોય એ આપણા બાળકો ન જાણે, સ્વાભાવિક છે. એટલે ભગવાન અહીંયા ક્લેરિટી આપે છે કે બધાના આદિ એ છે, બધા દેવી દેવતાઓના આદિ એ છે. આપણે ભગવદ્ ગીતામાંથી જો આપણે બે જ વસ્તુ લઈને જવાનું હોય તો એક વસ્તુ છે કે આપણે એ જાણવું જોઈએ કે ભગવાન જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બધા જ દેવી દેવતાઓ જે કંઈ પણ ઓથોરિટી કહો એના મૂળ ભગવાન છે. બરાબર. એટલે કૃષ્ણજી જે છે એ જેને કહેવાય કે બધા જ ભગવાનોના તમે પિતા કહો, પિતામહ કહો, બોસ કહો, અલ્ટિમેટ ઓથોરિટી કહો, જે કહો એ કૃષ્ણજી છે. એ આપણે મનમાં સમજવું જોઈએ. યો મામ જમનાદિમ ચ વેત્તિ લોકમ અહેશ્વરમ અસમૂઢ સમર્થેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. હવે ભગવાન કહે છે કે એમને કોણ જાણી શકે? મનુષ્યોમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય. એટલે આપણે મોહ રહિત થવું હોય, આપણને એમ થાય કે આપણો મોહ કેમ ઓછો નથી થતો? મને વધુ ને વધુ કંઈક બહારના ભોગ ભોગવવાની કે વધુ ને વધુ ક્યાંકથી આનંદ લેવાની અથવા ક્યાંકથી મને સપોર્ટ લેવાની, સપોર્ટ જાતના લેવાની આપણને ખબર ના હોય કે મને આદત છે, પણ આપણી ધ્યાન બહાર આપણને ધનનો સપોર્ટ જોઈતો હોય કે મને હજી વધારે, ગમે તેટલું આવે ને તો ઓછું પડે, હજી વધારે મળે તો સારું, નામના મળે તેટલી સારી, શક્તિ મળે તેટલી સારી, આરોગ્ય મળે એટલું સારું. એટલે કદી એ તરસો છીપાય નહીં. તો એ બધો મોહ છે એ કેવી રીતે ઓછો થાય? અને પાપોથી આપણે કેવી રીતે મુક્ત થઈએ? આપણને ખબર છે ડગલે ને પગલે પાપ તો થતા જ હોય આ ધરાતલ પર, પણ કેવી રીતે મુક્ત થઈએ? તો ભગવાન એનું રસ્તો બતાવે છે. જે મને અજન્મા, અનાદિ, અજન્મા એટલે કે જેમનો કદી જન્મ થતો નથી, એ પહેલેથી છે. કોઈ એક વ્યક્તિ એવી છે કે જેમનો કદી જન્મ થતો નથી. બરાબર. અને એવા છે કૃષ્ણજી. અનાદિ એટલે એમનો કોઈ આદિ નથી. એ બધાના આદિ છે પણ એમનો કોઈ આદિ એટલે ઉત્પત્તિના સ્થાન. અને સર્વલોક મહેશ્વરમ એટલે જેટલા બી લોકો આપણને જેટલા બી ગ્રહો મંડળો દેખાય છે, આપણી ઉપરના ગ્રહો લોક, આપણી નીચેના લોક, એ બધાના મહેશ્વર એટલે સ્વામી જે છે. એટલે અસમૂઢ જે હોય એને જ આ ખબર પડે. અહીંયા જુઓ કે દેવકીજીના ગર્ભમાં જ્યારે ભગવાન આવવાના હોય છે ત્યારે બધા જ ઋષિ મુનિઓ, દેવી દેવતાઓ, દેવર્ષિઓ બધા જ એમના દર્શન કરવા માટે આવે છે. કેટલું અદ્ભુત દ્રશ્ય છે જુઓ. ભગવાન આવવાના હોય તો આટલું અદ્ભુત વાતાવરણ હોય છે. અને આવું જ વાતાવરણ જ્યારે ભગવાનનો ભક્ત આવે ને ત્યારે પણ આવું જ વાતાવરણ થાય. કારણ કે ભક્ત જે હોય ને એનું માન વધે, ભક્તનું કામ થાય, ભક્તને
કંઈક આનંદ થાય એ ભગવાનને બહુ ગમે. શ્રીલા પ્રભુપાદ જ્યારે મેં તમને આઈ થિંક ગઈ બેચમાં પ્રસંગ કીધો હતો, શ્રીલા પ્રભુપાદ જ્યારે યુએસમાં કીર્તન કરાવતા હતા ત્યારે લગભગ 2-3 કલાક કીર્તન ચાલે હરે કૃષ્ણના, અને એટલું સરસ બધા તલ્લીન થઈને કીર્તન કરતા હોય અને અચાનક પ્રભુપાદ એક શિષ્યને બોલાવે છે અને કહે છે કે સામે એક આસન પાથર, અને શિષ્ય આસન પાથરે છે. ખાસું લાંબુ કીર્તન ચાલે છે, પછી પૂરું થઈ જાય છે અને પછી બધા જતા રહે છે. પછી બીજે દિવસે સવારે પ્રભુપાદ રોજ સવારે ભાગવતમનો ક્લાસ લેતા, તો ભાગવતમનો ક્લાસ લે પછી પ્રશ્ન જવાબની છૂટ. તો પ્રશ્ન જવાબ વખતે પેલો શિષ્ય પૂછે છે કે કાલે તમે આસન પથરાવ્યું શેના માટે હતું? એટલે પ્રભુપાદ એમને હસતા હસતા કહે છે કે ખુદ નારદજી આવ્યા હતા આપણા કીર્તનમાં, આપણે એટલા મન દઈને કીર્તન કરતા હતા કે ખુદ દેવર્ષિ નારદ આવ્યા હતા. એટલે પ્રભુપાદે આવું ઘણી જગ્યાએ એમને આ રીતનું કરેલું છે, અને એ તો સાક્ષાત ભક્ત છે ને, એટલે ભક્તનું જ્યારે કીર્તન ચાલતું હોય તો જરૂર બીજા ભક્તોની ઈચ્છા થાય કે આપણે ભાગ લઈએ. એટલે આપણે પણ જ્યારે સમૂહમાં સાથે માળા કરતા હોઈએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તો એવું નહીં વિચારવાનું કે આ સામાન્ય છે, આ વસ્તુ સામાન્ય છે એવું નહીં વિચારવાનું. આપણામાંથી સમજો 30 જણા 40 જણા જે બી સાથે આપણે માળા કરતા હોઈએ એમાંથી કોઈક ના કોઈક એવા હોય કે જેની ખૂબ તલ્લીનતા આવી ગઈ હોય માળામાં, અને એના કારણે સાક્ષાત ભગવાન કે ભગવાનના જે પાર્ષદો કે જે ભગવાનના ભક્તો હોય એ જરૂર આપણી વચ્ચે પધારે છે. આપણે તો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી કનેક્ટેડ છીએ. સોશિયલ મીડિયાનો બહુ જ ખરાબ ઉપયોગ બધી જગ્યાએ થાય છે, પણ આપણે સારામાં સારો ઉપયોગ કરી રહ્યા છીએ, બરાબર? તો આપણી વચ્ચે જરૂર આવા કોઈ ભક્ત કે જે દેવો હોય એ જરૂર ઉપસ્થિત થાય જો આપણે દિલથી માળા કરીએ તો. સપ્તર્ષિઓ અને તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ, બધા મનુઓ મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે, અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. આમાં 25 જણાની વાત છે આ શ્લોકમાં. સપ્તર્ષિઓ એટલે 7 ઋષિ. કયા કયા? અહીંયા નીચે નામ લખેલું છે: અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. આ 7 ઋષિ છે. લગભગ ઘણા બધા લોકોના જે ગોત્ર હોય એ કોઈને કોઈ રીતે આ એક ઋષિમાંથી જન્મ્યા હોય છે. એટલે બ્રહ્માજીને ભગવાને ઉત્પન્ન કર્યા અને પછી બ્રહ્માજીને આખી સૃષ્ટિની રચના કરવાનું કીધું. તો બ્રહ્માજીએ પણ જે કહે છે કે સંતતિ ઉત્પન્ન કરી અને એ સંતતિને પ્રજોત્પત્તિનું કામ આપ્યું. તો એમાં આ બધાનું નામ આવે છે. બીજા છે 4 કુમારો. અહીંયા આગળ બાજુમાં જે દેખાય છે નાના નાના, સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. તો આ રીતે આ 4 કુમારો છે. આ 4 કુમારો સૌથી પહેલા ઉત્પન્ન થયા. બ્રહ્માજીએ એમને ઉત્પન્ન કર્યા, પણ એમને પિતાનો ઓર્ડર માનવાની ના પાડી દીધી. આમ તો પિતાનો ઓર્ડર માનવો હોય વૈદિક સંસ્કૃતિમાં જેને કહેવાય કે એક જે કહેવાય કે કમાન્ડ કહેવાય કે ઓર્ડર કહેવાય કે એ માનવો જ પડે. પણ ભગવાનના કાર્ય માટે એમને ના પાડી એટલે એમને કોઈ જ જેને કહેવાય કે પાપ લાગતું નથી. એમને કીધું કે અમે તમને તપ કરતા જોયા છે અને અમને ખબર છે કે જીવનનું શું મહત્વ છે, એટલે એ ભગવાનને શોધવામાં નીકળી જાય છે. તો આ 4 કુમારો, 7 સપ્તર્ષિઓ એટલે 11 અને મનુઓ. બ્રહ્માના આયુષ્યમાં 14 મનુઓ હોય છે, એટલે 11 ને 14 25. તો આ બધા જ ભગવાન કહે છે કે મારામાંથી આવી રહ્યા છે. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. જે મનુષ્ય મારા ઈશ્વરે તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, તે વિશે લેખ માત્રને શંકા નથી. એટલે હવે જે ભગવાન એમના ઈશ્વર્ય કહેવાના છે ને, એમાં આપણને શ્રદ્ધા હોવી જોઈએ, એમાં આપણે વિશ્વાસ કેળવવાનો. ધીમે ધીમે કેળવાય, એવું નહીં કે ઓવરનાઇટ તમારો વિશ્વાસ ડેવલપ થઈ જાય. ઇવન આપણે આપણા આજકાલના ભૌતિક જીવનમાં પણ કોઈ વ્યક્તિ નવો મળે તો વિશ્વાસ થતા થોડો વાર લાગે, રાઈટ? ઇટ્સ નોટ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. ભગવાન આપણને એવું નથી કે આજે જ મળ્યા છે, પણ છતાં પણ ભગવાનની જે વિભૂતિઓ આ કે એ વિભૂતિઓને આપણે ધ્યાનમાં રાખીએ તો આપણને શું થાય કે ભગવાનને યાદ કરવાની સરળતા રહે. આપણે આગળના અધ્યાયમાં જોયું કે ભગવાન કહે છે રસો અહમ અપ્સુ કૌંતેય, એટલે જળ એટલે કે પાણીમાંનો જે રસ છે, જે પાણીની મીઠાશ છે એ હું છું. એટલે ઘણા બધા એવા ભક્તો છે, એવા બધા જેને કહેવાય કે ઋષિઓ છે કે જે પાણી પીતી વખતે ભગવાનને ખાસ યાદ કરે. અને આ બહુ જ અચૂક અમોઘ ઉપાય છે. હા, જ્યારે પણ પાણી પીએ ત્યારે જો આપણે એટલું યાદ રાખી શકીએ કે ભગવાને ગીતામાં એવું કીધું હતું કે રસો અહમ અપ્સુ કૌંતેય, એટલે પાણીમાંનો રસ જે છે એ હું છું. તો એટલું આપણે કરી શકીએ તો પણ જેને કહેવાય કે
આપણી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ બહુ જ તીવ્રપણે થાય, ફાસ્ટ થઈ શકે. એટલે આ બધા જેને કહેવાય ને કે વિભૂતિઓ જાણવાના ફાયદા છે. એટલે હવે ભગવાન બધી વિભૂતિઓ કહેશે, એમાં આપણે વિશ્વાસ કેળવવાનો છે ધીરે ધીરે, સ્લોલી. લોકો ઘણા બધા હવે તો ઓછું થઈ ગયું, બાકી ઘણા લોકો સવારે સૂર્ય ને જળ ચડાવે, બરાબર. તો સૂર્ય શું છે? તો સૂર્ય ભગવાનની એક વિભૂતિ છે, બરાબર. તો એ રીતે યાદ રાખતા થઈએ. એમ ભગવાન કહે છે કે એને મારી અનન્ય ભક્તિ મળે. અનન્ય ભક્તિ મળે તો આ રીતે જે તમને આ ચિત્રમાં દેખાય છે એમ ભગવાનના ધામમાં જવા મળે. અને ભગવાનના ધામમાં જઈએ તો આપણને આવી રીતે ભગવાન પ્રત્યક્ષ જોવા મળે ને એમના બીજા ભક્તો પણ આપણી સાથે હોય, એટલે આનંદ જ આનંદ હોય, કિલ્લોલ જ કિલ્લોલ. એક ક્ષણ પણ એવી ના હોય કે આનંદ ના હોય, અને સતત એવો આનંદ હોય કે જે વિવિધતા વાળો હોય. ખાલી જે પેલા માયાવાદીઓ એમ કે તેજમાં મળી જવાનું, એવો આનંદ નહીં. એમાં તો ખાલી વિવિધતા જ ના હોય, ખાલી તેજ જ હોય. જ્યારે અહીંયા આગળ તો આનંદ જ આનંદ છે. હવે જે આગળની બેચમાં ના આવ્યા હોય, જેમને ક્લાસ પહેલા ન ભર્યા હોય, એમને આ પ્રશ્નનો જવાબ આપવાનો છે કે આ ચિત્ર કયું છે, કઈ જગ્યાનું છે, અને આમાં ભગવાન ક્યાં આગળ છે એ કહેવાનું છે. હરે કૃષ્ણ. એટલા માટે પૂછું છું કે આગળના લોકોને કદાચ ખબર હોય, એટલા માટે જે ફર્સ્ટ ટાઈમ જોઈન કર્યા હોય એ લોકો કે દ્વારકામાં. હરે કૃષ્ણ. કોણ બોલો છો? શર્મા ઉર્વી. ઉર્વી માતાજી, થેન્ક યુ તમારા આન્સર બદલ. મથુરામાં. પણ આ દ્રશ્ય દ્વારકા નથી, મથુરામાં. મથુરામાં. હરે કૃષ્ણ. ભવ્ય, થેન્ક યુ ભવ્ય પ્રભુ. યસ, આ દ્રશ્ય મથુરાનું છે. ભારતીબેન શાહ, ભારતી માતાજી, હરે કૃષ્ણ. હાજી, મથુરા. તો બીજું શું છે આ દ્રશ્ય વિશે વિશેષ તમે સમજાવશો? આ દ્રશ્યમાં શું શું દેખાય છે કહી શકશો? ચાલો, અમુક નાની નાની ઝીણવટ ભરી ડિટેલ છે આમાં. શું શું દેખાય છે આ દ્રશ્યમાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભારતી માતાજી, નથી ખ્યાલ આવતો. ઓકે. એ બી મોબાઈલમાં જોતા હોઈએ ને તો કદાચ સ્ક્રીન નાની હોય એટલે એવું હોઈ શકે. ભગવાન નગરમાં ફરવા નીકળ્યા છે, જોવા નીકળ્યા છે, એવું કઈ પ્રભુજી? યસ, નિકેતા માતાજી, બરાબર છે. એ નગરના દ્વારેથી પ્રવેશ કરી રહ્યા છે, બરાબર છે. તો યસ, ભગવાન દાખલ થઈ રહ્યા છે. અને આ બધા શું કરે છે ભગવાનને? આ બધા જુઓ, લાઈનમાં બધા ઉભા છે, બરાબર. ભગવાનના દર્શન લઈ રહ્યા છે. તમે જુઓ, સ્ત્રીઓ પણ ભગવાનના દર્શન લઈ રહ્યા છે. બધા ભગવાનના ભક્ત છે. હા, ભક્ત છે. જુઓ, નાના બાળકો પણ હાર લઈને જઈ રહ્યા છે, દેખાય છે અહીંયા નીચે. પ્રભુજી, કૃષ્ણ બલરામ જયારે કંસને મળવા જાય છે ને તે વખતનો સીન છે. યસ માતાજી, થેન્ક યુ જયશ્રી માતાજી. તો આમને કંસે બોલાયા છે, તમે સાચો પોઈન્ટ કીધો. કંસે કીધું કે તું આવ, તો એ બધાને એમને લઈને આવે છે, એમને મારવાનો પેતરો બનાવે છે, બરાબર. તમે અહીંયા આગળ જુઓ, દૂરથી જેની પાસે સ્ક્રીન મોટી હોય ને તો એ દેખાશે. અહીંયા આખો મહાલય પેલેસ છે, રાઈટ. આ પેલેસમાં લોકો અગાસીઓ પર ચડીને ભગવાનને જોઈ રહ્યા છે, દેખાય છે? બરાબર છે. ઓકે, તો હવે તમે અનમ્યુટ કરી શકો છો, કારણ કે કંઈક ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. હરે કૃષ્ણ. તો ભગવાનનું કેવું છે સ્વરૂપ કે તમારે બાયનોક્યુલર લઈને જોવું ના પડે. તમે સ્ટેડિયમમાં મેચ જોવા જાઓ તો તમને ખબર નહીં તમારી સીટ ક્યાં આવશે, બરાબર. અને પછી જે પેલા પ્લેયર રમતા હોય એ નાના કીડી જેવડા દેખાય, એટલે ઘણા બધા લોકો બાયનોક્યુલર લઈને જાય અને માંડ જોવાનો પ્રયત્ન કરે, બરાબર. અને ઘણી વાર તો પેલો બોલર નાખે અને ક્લીન બોલ્ડ થઈ જાય બેટ્સમેન, પછી સ્ક્રીન ઉપર દેખાય ત્યારે ખબર પડે કે પેલો બોલ્ડ થઈ ગયો, બરાબર. ત્યાં સુધી તો કંઈક ગતાગમ જ ના હોય, બરાબર. એટલે એવું ભગવાનના કેસમાં નથી. ભગવાનના કેસમાં કેવું છે, ભગવાન અહીંયા આગળ તમે જુઓ છો, દ્વાર આગળ ઊભા છે અને લોકો છેક પેલા મોટા મહેલની અગાશીઓમાંથી જોઈ રહ્યા છે. તો પણ ભગવાનનું સૌંદર્ય એટલું અપ્રતિમ છે કે જે નજીક ઊભો છે એને પણ એટલું જ દેખાય કે જેટલો દૂર ઊભો છે. આ વસ્તુ સાપેક્ષતા આધ્યાત્મિક જગતની આપણે સમજવા જેવી છે. આપણે એવું માનીએ કે જે લિમિટેશન ભૌતિક જગતમાં છે એ આધ્યાત્મિક જગતમાં છે. ના, એવું નથી. ભગવાન આટલા દૂર હોય તો પણ બધાને દેખાઈ આવે. ભગવાનનું સ્વરૂપની કાંતિ જ એટલી બધી છે. કાંતિ એટલે શું કહેવાય? એમનું તેજ, એમનું દૈદીપ્યમાન જ એટલું બધું છે
કે એમને દૂરથી પણ બધા જોઈ શકે, એટલે લોકોમાં આનંદ થઈ જાય, કારણ કે એ પોતે સત ચિત્ત અને આનંદનું સ્વરૂપ છે. ધ બ્લિસ મટીરિયલાઇઝ, એટલે આનંદ પોતે જાણે અવતર્યો હોય એવું આપણને લાગે. બરાબર. તો આ રીતે આ બધા જ જુઓ તમે, સ્ત્રીઓ છે, બાળકો છે, મોટા છે, એ બધા જ ભગવાનના દર્શન કરવા આવે છે. અને આપણને જ્યારે આવું એમનું ઐશ્વર્ય ખબર પડે કે ભગવાન ગમે ત્યાં હોય તો પણ આપણને અદ્ભુત લાગે અને આપણને એમના દર્શન થાય, ત્યારે આપણમાં એમની ભક્તિ જે છે દ્રઢ થાય. ભક્તિ દ્રઢ કરવા માટે આપણે આ બધું સમજીને, જાણીને, ઉતારીને પ્રયત્ન કરવો જોઈએ. આગળ જોઈએ. હવે જે છે 4 શ્લોકોમાં ચતુશ્લોકી ગીતા આવે છે. હવે આગળના જેને જેને એટેન્ડ કરેલું છે ને એમાંથી મારે પ્રશ્ન કરવો છે. ઘણા બધા લોકોએ ગઈ વખતે પણ એટેન્ડ કર્યો હતો. તો આ ચતુશ્લોકી ગીતા કોઈને 4 શ્લોક મોઢે આવડે છે? એવા વ્યક્તિ હોય તો બોલી શકે. અને વિડીયો ઓન કરવાનો અને આંખો બંધ કરીને બોલવાનું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જયશ્રી માતાજીએ હાથ ઊંચો કર્યો છે. બરાબર છે જયશ્રી માતાજી? પ્રભુજી એ પેલા આગળના ચિત્ર માટે નહોતો. અચ્છા, ઓકે. તો એનીબડી હુ કેન રેસાઇટ એટલે કયા શ્લોક? 8મો, 9મો, 10મો ને 11મો, 10મા અધ્યાયનો. એ આપણે ગઈ વખતે પણ વાત કરી હતી કે આ 4 શ્લોકોમાં આખી ગીતા આવી જાય છે. 4 શ્લોકોમાં ભાગવત પણ આવે છે. ભગવાને જયારે બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ થઈને જ્ઞાન આપ્યું હતું તો એ 4 શ્લોકોમાં આપ્યું હતું. તો આખી ભગવદ્ ગીતા 4 શ્લોકોમાં વાંચીએ તો ચતુશ્લોકી ગીતા કહેવાય. ગઈ વખતે કોઈ બોલ્યું હતું. હા, ગઈ વખતે નયના માતાજી આઈ થિંક બોલ્યા હતા, પણ મે બી નેક્સ્ટ ડે બોલ્યા હતા. ઓકે, કોઈ ન બોલી શકે તો કોઈ વાંધો નહીં. કાલે તમારામાંથી કોઈ પણ જો આ 4 શ્લોક પાકા કરીને આવે તો કાલે બોલી શકે છે. આપણે કાલે એ શ્લોક બોલાવશું. બરાબર. તો બની શકે તો કાલે શ્લોક પાકો કરીને આવજો. ખૂબ આનંદ. પ્રભુજી 10મા અધ્યાયના કયા શ્લોક? 8, 9, 7. 8, 9, 10, 11 4 શ્લોક ને સર પ્રભુજી? યસ, આ 4. ઓકે, બરાબર. અને તમે તૈયાર કરીને આવો તો મને ચોક્કસ યાદ કરાવજો. જેને કહેવાય કે ઈમાનદારીથી આપણે બોલવાના છે, આંખો બંધ કરીને, વિડીયો ચાલુ રાખીને. બરાબર. હરે કૃષ્ણ. પ્રભુજી 10મા અધ્યાયના ને? હા, આપણે આ 10મો જ ચાલે છે માતાજી. આ 10મા અધ્યાયના 8, 9, 10 અને 11. ઓકે, ચાલો 8મો શ્લોક આપણે વાંચીએ. બહુ જ સરસ શ્લોક છે. 4 ભગવાન કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. અહમ સર્વસ્ય પ્રભવો એટલે કોઈ આપણને એવું કહેતું હોય, આપણે પહેલા પણ વાત થઈ હતી કે અચાનક પૃથ્વી જ્યારે અલગ પડી ત્યારે આગનો ગોળો હતો, પછી એ ઠંડી પડી કરોડો વર્ષો પછી પાણી બન્યું, પાણીમાં પછી એક કોષી સજીવ આવ્યા જેને અમીબા કહેવાય, પછી એમાંથી દ્વિકોષી, પછી કીડી મંકોડા, અને પછી ધીમે ધીમે વાંદરા, અને વાંદરામાંથી માણસ ને એમ બન્યો. એ બધું જ ખોટું પાડે છે ભગવાન. ભગવાને બધું જ એક સાથે જ બધી યોનિઓને જનરેટ કરી છે, 84 લાખ યોનિને. અને ભગવાન કહે છે કે આ બધું જ મારામાંથી પ્રગટ્યું છે. અહમ સર્વસ્ય પ્રભુ. હવે આટલું બધું કહેતા હોય આપણે, ભગવદ્ ગીતા જયારે આટલા સાતત્યથી 18 દિવસ માટે સાંભળતા હોઈએ અને છતાં પણ આપણા મનમાં શંકા રહે તો એ કમનસીબ વાત કહેવાય. આપણે આ એક શબ્દ પકડી લેવો જોઈએ ભગવાનનો. આ 4 શ્લોક તમને પાકા કરવાનું કેમ કહું છું? કારણ કે આ 4 શ્લોક આપણે પકડી લઈએ તો આપણા મનમાં શંકા ફરીથી ના જાગે. ક્યારે પણ સહેજ પણ શંકાનું તણખલો આગે તરત જઈને આ શ્લોક આપણા મનમાં આવવો જોઈએ. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે. મારામાંથી જ બધું પ્રવર્તે છે. મત્ત એટલે મારામાંથી, સર્વમ એટલે બધું, કોઈ વસ્તુ છોડતા નથી ભગવાન, બધું જ મારામાંથી પ્રવર્તે છે. ઇતિ મત્વા ભજન્તે મામ એટલે આવું જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે. જે ના જાણે એ બુદ્ધિમાન ના કહેવાય. પછી ભલે આ દુનિયાનો સૌથી વધુ ઇન્ટેલિજન્ટ માણસ હોય, એનો આઈક્યુ જેને કહેવાય કે બધા કરતા હાઈ હોય, ગમે તેટલો તમને એમ લાગે કે આ શાર્પ છે, આની મેમરી શાર્પ છે, તો પણ એને બુદ્ધિમાન ના કહેવાય જો એને આ વસ્તુ ખબર ના હોય તો. બુદ્ધિ કોને કહેવાય એની ડેફિનેશન, એની વ્યાખ્યા પણ આપણને આ શ્લોકમાંથી મળે છે. બુદ્ધિ કોને કહેવાય કે જેને ખબર હોય કે બધું જ ભગવાનમાંથી આવ્યું છે અને બધું ભગવાનના કારણે જ ટકી રહ્યું છે, એને બુદ્ધિ કહેવાય. તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરવાય. એટલે આ આપણા અંદર જેટલું પણ ઉતરે એટલી આપણી પ્રેમ ભક્તિ વધે. ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. એટલે એ લોકો શું કરે છે? મને અંતઃકરણપૂર્વક ભજે છે. જો ભજન્તે શબ્દ એટલે ભજે છે. બરાબર. અને કેવી રીતે? ભાવથી ભજે છે, બુદ્ધિપૂર્વક ભાવથી ભજે છે.
તો ભગવાન આપણે પેલો ગોલોક ચાર્ટ જોયો તો એમાં જોયું કૃષ્ણજીમાંથી 4 એમના એક્સપાન્શન નીકળ્યા, પ્રદ્યુમ્ન, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, બલરામજીમાંથી પછી ફરીથી સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ, બરાબર. અને પછી સંકર્ષણમાંથી મહાવિષ્ણુ જન્મે છે. મહાવિષ્ણુ જે છે એમાંથી પછી એમના શરીરના જેટલા છિદ્રો છે એમાંથી એટલા બ્રહ્માંડો નીકળે છે. અને દરેક બ્રહ્માંડમાં પછી ગર્ભોદક્ષાયી વિષ્ણુ જે છે એ શેષનાગ ઉપર બેઠા હોય છે, એમાં પણ ભગવાન જાય છે દરેક બ્રહ્માંડમાં પાછા. અને એમના નાભીમાંથી, કમળમાંથી બ્રહ્માજી પ્રગટે છે અને પછી આખું બ્રહ્માંડ છે. એટલે બ્રહ્માંડો એક નથી, અનેક બ્રહ્માંડો છે, બરાબર. નેક્સ્ટ શ્લોક. મચ્ચિતા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. જુઓ, એક એક શબ્દ આપણે છે ને પકડવાનો છે. આ જે 7 થી 12 અધ્યાય છે ને એ પ્યોર ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદ તો એટલું આનંદપૂર્વક આની ચર્ચા કરે છે કે એ શુદ્ધ ભક્તિમય સેવા છે. આપણે પહેલા પણ વાત થઈ, ભક્તિ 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 એક શબ્દ નથી પકડી રાખવાનો. આપણે જેમ જ્યારે ગીતાના જ્ઞાનને પ્રભુપાદની ગીતા દ્વારા જાણીએ તો આપણે સમજવાનું છે કે ભક્તિ શબ્દ એકલો બોલવો જ નહીં, ભક્તિ સાથે ભક્તિમય સેવા જ શબ્દ આવવો જોઈએ, સાથે સેવા હોવી જ જોઈએ. નહીં તો એકલી ભક્તિ જે છે એ ખાલી જેને કહેવાય ને કે દેખાડો કરવાનું સાધન બની જાય. એટલે સાથે સેવા બહુ જ જરૂરી છે. અમે ગ્રુપમાં પણ મૂકવાના છીએ મેસેજ. જેને પણ સમય હોય, શક્તિ હોય અને કંઈ કરી શકતા હોય, કોઈ પણ પ્રકારની વોલન્ટિયરિંગ સર્વિસ આપી શકતા હોય તો મોસ્ટ વેલકમ છે, બરાબર. તો એ તમે એમાં ભરી અને સબમિટ કરી દો. આમાંથી પણ ઘણા બધા જે સ્વયંસેવકો છે એ ખૂબ સેવા આપી રહ્યા છે. નહીં તો એમના સપોર્ટ વગર બધું કરવું બહુ અઘરું છે, બરાબર. ઇટ ઇઝ નોટ પોસિબલ કે એક વ્યક્તિ આવીને બોલી જાય. હું બોલતો એની પાછળ પડદા પાછળના સ્વયંસેવકો ઘણા બધા હોય, બરાબર. તો એ રીતે એ જે છે એ સેવા કરવાની છે. ભગવાન અહીંયા આગળ કહે છે મદ ચિતા, એટલે ચિત્ત આપણે એમનામાં રાખવાનું છે. જુઓ, મદ ચિત્તા, ભગવાન પોતે કહે છે, આપણે કોઈ બનાયેલી વસ્તુ નથી. લોકો તો ભગવાનને જેમ ભગવાનના નામે ઘણું બધું આપણને મેસેજ આપી જાય, ભગવાન આમ બોલ્યા તેમ બોલ્યા. અને આજકાલ તો પેલો પોસ્ટરનો જમાનો થઈ ગયો છે. રોજ વોટ્સએપમાં અને ઇન્સ્ટાગ્રામમાં અને ટેલિગ્રામમાં તમને જાતના પોસ્ટર મળે. પણ ખરેખર ભગવાન બોલ્યા છે કે નહીં, એ ગીતા કે ભાગવતમ કે એ બધું ખોલીને જોવા માટે કોઈની પાસે સમય કે શક્તિ નથી આજે. એટલે જે આવ્યું એ ફોરવર્ડ કર્યું એવું. એટલે એની ઓથેન્ટિસિટી જે છે એ ઓલવેઝ ક્વેશ્ચનેબલ હોય. એટલે હંમેશા જ્યારે આવો કોઈ સારો વિચાર આવે ને તો હંમેશા વિચારવાનું કે આ પાછળ ભગવાનનો ફોટો છે તો એવું નહીં માની લેવાનું કે આ ભગવાને કીધું છે. અહીંયા જે કીધું છે એ ભગવાને કીધું છે. મદ ચિતા, મારામાં ચિત્ત રાખ. મદગત પ્રાણા, એટલે એનો આપણો ભગવાન, આપણો જે પ્રાણ છે એ પણ ભગવાનમાં હોવો જોઈએ. બોધયંત પરસ્પરમ, એટલે એકબીજા સાથે વાતો કોની કરવી જોઈએ? ભગવાનની કરવી જોઈએ. આપણે જે અત્યારે જે ચર્ચા કરી રહ્યા છીએ ભગવાનની ગીતા ઉપરની ચર્ચા કરી રહ્યા છે, રાઈટ. તો એ જે વસ્તુ છે એ ભગવાનને ખૂબ પસંદ છે. બોધયંત પરસ્પરમ, ભગવાનના ભક્તો હોય એકબીજા સાથે ભગવાનની જ વાતો કરે. એમને પછી કરંટ ટોપિક્સની, કરંટ અફેર્સની વાતો ના હોય, રાઈટ. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ ઇઝ નોટ દેટ કે આપણે કરંટ અફેરથી તદ્દન અલગ થઈ જવું, આપણે જાણવું જ નહીં કે સમાજમાં શું ચાલી રહ્યું છે, દેશમાં શું ચાલી રહ્યું છે. એ પોઈન્ટ નથી અહીંયા આગળ. પણ પોઈન્ટ એ છે કે જ્યારે પણ વાતો કરીએ, જ્યારે પણ ચર્ચા કરીએ, જ્યારે પણ કંઈક સાંભળીએ, જ્યારે પણ કંઈક બોલીએ તો ભગવાને કીધું છે એમ બોધયંત પરસ્પરમ. જો આપણે ભગવાન માટે બોલીએ, ભગવાન માટે સાંભળીએ તો આપણે ભગવાનના પ્રિય થઈએ. કથયંતશ્ચ મામ નિત્યમ, એટલે મારા વિશે હંમેશા પરસ્પર બોધ આપે. તુષ્યંતી ચ રમંતી છે, એમને અત્યંત આનંદ અને સંતોષનો અનુભવ થાય. આપણે આ વિડીયો છે એ પહેલા ચેપ્ટરના એમાં પણ જોયો હતો, એના પ્રેઝન્ટેશનમાં. પ્રભુપાદ જ્યારે ન્યુયોર્કમાં રથયાત્રા કાઢે છે ત્યારનો ફોટો છે. એકલા પ્રભુપાદ સિવાય બીજો કોઈ અહીંયા આગળ ઇન્ડિયન નથી, બધા જ ફોરેનર છે, બરાબર. અને પાછળ જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી જેવી રીતે આપણે રથયાત્રામાં હોય છે ને એવું એમની કૃતિ છે. અને પ્રભુપાદ પણ કીર્તન કરતા કરતા થોડી વારમાં પછી ભગવાન પર તરફ ફરીને સરસ જેને કહેવાય કે નૃત્ય કરે છે. આજે 70 વર્ષથી વધારે ઉંમરવાળો વ્યક્તિ પોતાના જીવને જોખમમાં મૂકીને 2 વાર હાર્ટ એટેક જ્યારે એમને મુસાફરી દરમિયાન આવે, માલવાહક જહાજમાં, કાર્ગો શિપમાં બેસીને જ્યારે ફોરેન જાય, ખાલી પોતાના ગુરુનું કથનને પાલન કરવા માટે કે ગુરુએ કીધું તું પશ્ચિમમાં પ્રચાર કરી દેતું. તો એનું જીવન જ્યારે આપણા માટે સમર્પિત કરે તો આપણા બધાની ફરજ છે કે આપણે એમને જે લખેલું છે, રાત્રે એવું કે છે 10 વાગે સુઈ જાય અને 12 વાગે ઉઠીને પછી આખી રાત સવારના 6 વાગ્યા સુધી એ ટ્રાન્સલેશન કરતા. શેના માટે? તો કે હું આ બુક્સ મૂકી જાઉં ને
તો દેટ વિલ બી હેલ્પિંગ સો મેની સોલ્સ. એટલે એમને ખબર હતી કે ભવિષ્યમાં ઘણા બધા આત્માઓ આવવાના છે જેમને જ્ઞાનની તરસ હશે અને એમની તરસ छिपाશે. એક ફોરેન પત્રકાર હતી તો એમનો ઇન્ટરવ્યુ લેવા આવી તો પ્રભુપાદને કહે છે, પ્રભુપાદ તમે આ બધું ફેલાવ્યું, 108 મંદિર બનાવ્યા, પણ જો તમે મરી જશો પછી આ તો બધું અવ્યવસ્થામાં, અરાજકતામાં ફેલાઈ જશે અને કોઈને યાદ રહેશે નહીં કે શું કરવાનું છે. એટલે પ્રભુપાદ હસતા હસતા કહે છે કે આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય, હું મરવાનો જ નથી. એટલે પેલી જે પત્રકાર હતી એકદમ હતપ્રભ થઈ જાય છે કે કંઈ બી ફેંકે છે આ તો કે. અને પછી પ્રભુપાદ એડ કરે છે કે આઈ વિલ લીવ બાય માય બુક્સ, હું મારા પુસ્તકો થકી જીવવાનો છું. બરાબર. એટલે પ્રભુપાદની પુસ્તકોમાં પ્રભુપાદ પોતે છે. આપણે એને વાંચીએ ને તો આ શ્લોકમાં જે થાય છે ને એ બધું થાય. બોધયંત પરસ્પરમ તુષ્યંતી ચ રમંતી છે. આપણને પણ સંતોષ થાય ને આપણને પણ આનંદ થાય. અને આવો ખાલી વાત કરવાનો વસ્તુ નથી. તમે કોઈ પણ ભક્તને પકડો, કોઈ પણ અથવા કોઈ પણ પ્રયત્ન કરતો હોય એવા વ્યક્તિને પકડો તો પ્રભુપાદની બુક જે છે એ વાંચવાથી એને જીવનમાં એટલો બધો સંતોષ ને આનંદ હોય કે રોજ વાંચે. લેવલ 2માં તો અમારે એક સાધના ચાર્ટ ભરવાનો હોય, તો સાધના ચાર્ટમાં તો લખવાનું હોય તમે એમાં ભરો કે તમે મિનિમમ 20 મિનિટ વાંચી હતી અને કઈ બુક વાંચી હતી તો એના માર્ક મળે તમને. એટલે આનું મહત્વ એટલું છે કે એટલા માટે કીધેલું છે. તો તુષ્યંતી છે, રમંતી છે કરવું હોય, આપણે અત્યારે કોઈ આપણને એવો વ્યક્તિ ઓળખતો ના હોય કે જેની સાથે આપણે ચર્ચા કરી શકીએ. ઘરમાં કોઈ હોય તો સારામાં સારું, કોઈ ફ્રેન્ડ હોય તો સારામાં સારું, જેની સાથે આપણે ગીતાની ચર્ચા કરી શકીએ, ભગવાન વિશે વાતો કરી શકીએ અથવા સાધના વિશેના પ્રશ્નોની આપણે કરી શકીએ. હોય તો બેસ્ટ, પણ ના હોય તો શું કરવાનું? તો એટલીસ્ટ આપણી પાસે પ્રભુપાદની ગીતાજી તો પણ છે, આપણે એ વાંચવાની. તો આપણને ચોક્કસ તુષ્યંતી છે, રમંતી છે અનુભવ થશે. અહીંયા જુઓ પ્રભુપાદ જે ભગવાનના ખરેખર શુદ્ધ ભક્ત છે, ભગવાનના ધામમાંથી સ્પેશિયલ આપણા બધા માટે જ એમને મોકલવામાં આવ્યા હતા. ચૈતન્ય મહાપ્રભુના સેનાપતિ છે, જો કેટલું સરસ કીર્તન કરે છે. લિંક ચાલતી તો હતી પણ અત્યારે ચાલતી નથી. હરે કૃષ્ણ. ઓકે, આપણે સ્કીપ કરીશું. પાછી હું જોઉં છું, જો સમય હશે તો હું ફોલ્ડરમાંથી કાઢીને વગાડીશ. તો દરેક વ્યક્તિની આપણે જો જાણવું હોય ને તો એનો કોન્ટેક્ટ શું છે આપણે જાણવું જોઈએ. એનો સંગ કેવો છે. કાગડો છે એ હંમેશા કચરાના ઢગલામાં મળે, બરાબર, અને હંસ છે એ હંમેશા શુદ્ધ પાણીમાં સરોવરમાં મળે. દરેકની તમે સંગતિ જાણો તો ખબર પડે. ભગવદ્ ગીતામાં 1 કલાક તમે ઇન્વેસ્ટ કરો છો તો એ બતાવે છે કે તમે હંસમાં આવો છો, બરાબર. અને બીજા ઘણા લોકો કલાકો સુધી મોબાઈલમાં કે ટીવીમાં કાઢતા હોય તો આપણે ખાલી જગ્યા પૂરવાની કે આપણે કેમાં આવીએ. 10મો શ્લોક, તે સામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે. આ કોનો ફોટો છે? કોણ જવાબ આપશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. હરે કૃષ્ણ. થેન્ક યુ. જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે ભગવાનને પ્રાપ્ત કરવું હોય તો શું કરવું પડે? સતત યુક્તાનામ. સતત યુક્તાનામ એટલે ભગવાનમાં સતત રત રહેવું પડે. ભજતામ પ્રીતિપૂર્વકમ એટલે આપણે એમને પ્રીતિપૂર્વક, પ્રેમપૂર્વક ભજવા જોઈએ. હવે આપણે સમાજમાં પણ કોઈની સાથે સંબંધ બનાવવો હોય તો કેવી રીતે? પ્રેમથી સંબંધ બને ને, પ્રેમ વગર થોડો સંબંધ બને. પણ ભગવાન જોડે તો આપણે કેવી રીતે સતત પ્રેમ કરવો પડે, તો આપણે જરૂર ભગવાનના પ્રેમી બની શકીએ. દદામી બુદ્ધિ યોગમ તમ. ભગવાન કે જો આવું થાય તો હું એને બુદ્ધિ આપું છું, એવી બુદ્ધિ આપું કે યેન મામ ઉપયાન્તિ તે, જેથી એ મને પ્રાપ્ત કરી શકે છે, બરાબર. તો બહુ મોટી વાત આ છે કે આપણે કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. એ જ્ઞાન ભગવાન જ આપણને આપશે. પ્રભુપાદ એવું કહે છે કે હું મારા ગુરુને જીવનમાં 3 વખત જ મળ્યો છું, બરાબર. પણ જેમ જેમ હું ગુરુના આદેશનું પાલન કરતો ગયો, ગુરુએ કીધું હતું કે ભાઈ તું ઇંગ્લિશમાં પ્રચાર કર, પાશ્ચાત્યમાં પ્રચાર કર,
તો જેમ જેમ હું એ કરતો કે એમ એમ અંતસ્પૂર્ણા થતી રહી. આપણને આપણા જીવનમાં ઘણા પ્રશ્નો હોય, એવું લાગે કે ભગવદ્ ગીતામાં આટલું બધું કરવાનું કીધું છે, કેવી રીતે આટલું બધું થાય મારાથી? મારે તો જેને કહેવાય કે સુખ દુઃખ ઠંડી ગરમી બધામાં સમ રહેવાનું, લોભ ના કરવો, કામને રોકવો, ઘણા બધા બધું જાણવા મળ્યું કેવી રીતે કરવું. તો પણ આ બધાનો જવાબ અંતસ્ફૂર્ણાથી ચોક્કસ ભગવાન આપે છે. ભગવાને અહીંયા ગેરંટી આપી છે. તમને મનમાં શંકા હોય તો એ શંકા આ શ્લોકથી નીકળી જવી જોઈએ કે મને રસ્તો કેવી રીતે મળશે. રસ્તો ભગવાન કે હું પોતે બતાવું છું. એવું નથી કે હંમેશા ગુરુની સાથે જ રહેવા મળે. ગુરુ બહુ મહત્વના છે, એટલે ગુરુને આપણે બાયપાસ નથી કરતા. કારણ કે ભગવાને આ શ્લોકની પહેલા ભગવાને કહી દીધું, તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. એટલે ભગવાને કીધું કે ગુરુ પાસે જાઓ, પ્રણામ કરો, એમની સેવા કરો અને સાચા જિજ્ઞાસા પૂર્વકના પ્રશ્નો પૂછો. ભગવાને કીધું છે એટલે એ કરવાનું જ છે. પણ એનાથી આગળ ભગવાન કહે છે કે ભગવાનને ખબર છે કે હંમેશા ગુરુ કરીએ તો પણ હંમેશા આપણી સાથે ડગલે ને પગલે ના હોય, અને આપણને દરેક આપણા બધાની જીવનમાં પ્રસંગો અલગ અલગ બનતા હોય, એટલે પ્રશ્નો બધાના અલગ અલગ આવે. તો એનો જવાબ કેમ મળશે? તો આપણે નિશ્ચિંત રહેવાનું છે. ભગવાન અહીંયા કહે છે દદામી. દદામી એટલે આપું છું. બુદ્ધિ યોગમતમ, હું જ બુદ્ધિ આપું છું કે તારે શું કરવું જોઈએ, તારે શું ના કરવું જોઈએ, અને મારી પાસે કેવી રીતે આવવું જોઈએ એ હું જ કહું છું. બરાબર? તો ધ્રુવ મહારાજને જ્યારે ધ્રુવ મહારાજ ભગવાનની ભક્તિ કરવા જાય છે ત્યારે એમને સામ્રાજ્ય જોઈતું હોય છે. પણ જ્યારે ભગવાન સામે આવે છે ત્યારે એવું કહે છે કે હવે મારે કશું નથી જોઈતું, હું મૂર્ખ હતો કે સામ્રાજ્ય માટે આવ્યો. એટલે એ બુદ્ધિ ક્યાંથી આવી? ભગવાન જ એને આપે. અને પછી ભગવાન એને ધ્રુવલોક બનાવી દે છે કે જે યાવત ચંદ્ર દિવા કરો, જ્યાં સુધી સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી એમનું લોક રહે, એવું એમનું ધ્રુવલોક બનાવ્યું આખા બ્રહ્માંડના સેન્ટરમાં. બરાબર? તો એવી જ્ઞાન ભગવાન આપશે. આપણા મનમાં આ શ્લોક, આ 4 શ્લોક પાકા કરવાનું એક બીજું કારણ એ પણ છે કે આપણને વિશ્વાસ આવતો જાય જેમ જેમ આપણે આ શ્લોક વિચારીએ કે મને ભગવાન બુદ્ધિ આપશે, મારા અંતઃકરણમાં ભગવાન પ્રવેશશે અને મને એમના તરફ જવાનો રસ્તો એ બતાવશે. એટલે હિંમત હારવાની નથી કે મારો ભૂતકાળ બહુ ખરાબ છે, મારું વર્તમાન બહુ ખરાબ છે. ઘણા એવા લોકો છે કે જેને કહેવાય કે એકદમ ખરાબ ભૂતકાળમાંથી આવે છે. બરાબર? અને ભગવાને આગળ જ 9મા અધ્યાયમાં કહી દીધું, અપી ચેતસુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. દુરાચારો એટલે ગમે તેવો ખરાબ હોય, પણ મને ભજવાનું ચાલુ કરે, ખાલી મારી માળા કરવાનું ચાલુ કરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક માળા કરતા રહીએ, આપણને ધીમે ધીમે રસ્તો આપોઆપ જ નીકળે છે. આપણો મેઇન વસ્તુ છે આપણે માળા કરીએ છીએ, આપણે ચાલુ કર્યું છે આ કામ. આપણે ચાલુ કરીએ ને તો આવી રીતે આ બુદ્ધિ યોગમ દદામિતમ, શંખ ચક્ર ગદા પદ્મ સાથે ભગવાન આવી જાય છે. દેવી દેવતા કાકા કાકી જેવા છે. જો બહુ સરસ એનાલોજી છે આ. અને જે બાળપણમાં આપણને બગડ્યા કરે, બરાબર, આપણે ચોકલેટ માંગીએ, આપણા દાંત ખરાબ થતા હોય, અથવા તો આપણને ઉધરસ થતી હોય, આપણને પેલું શું કહેવાય, આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એટલે આપણને કંઈક બહુ તરત જ લાગી જતું હોય, તો આપણે છતાં પણ આપણે માગીએ બરફનો ગોળો કે ચોકલેટ કેવું કંઈ કે આઈસ્ક્રીમ કેવું, તો બહારની વ્યક્તિ હોય એ આપી દે. એને બહુ પડી ના હોય, એને એમ હોય કે બાળક અત્યારે તો ઇમિડિયેટલી તો સંતોષ થઈ જાય છે બાળકને, એટલે આપી દે. બરાબર? પણ ભગવાન જે છે એ ભગવાન કેવા છે? એક જવાબદાર માતા પિતા જેવા છે. એટલે એ એવું વિચારે કે આને કેવી રીતે સંતોષ પણ થાય અને એની તબિયત પણ ના બગડે, એટલે એવું વિચારીને આપે. બરાબર? એટલે આપણે સમજવાનું છે ધ્રુવ મહારાજ, બાલી મહારાજ, બલી મહારાજ એ બધા એ કેટેગરીમાં આવે છે. તે સામેવા અનુકંપાર્થમ અહમ જ્ઞાન જમતમ ના સંયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાન દીપેન ભાસ્વતા. ભગવાન કહે છે કેવી રીતે આપે છે? અનુકંપાર્થ. અનુકંપા એટલે દયા કરીને, કૃપા કરીને, કરુણા કરીને, ભક્તો ઉપર વિશેષ કૃપા કરીને. અહમ જ્ઞાન જમતમ એટલે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું. નાસયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા એટલે શું કરે છે? એમના હૃદયમાં પ્રગટીને હું એમના હૃદયનું અંધારું અથવા અજ્ઞાન જે છે એનો વિનાશ કરું છું. આ બહુ જ મોટો પોઈન્ટ છે. આપણે હંમેશા એવું વિચારતા હોઈએ કે મારો તો કોઈ ક્લાસ નથી, હું તો કોઈ દિવસ ભગવાનને ભજી નહીં શકું, મારામાં ખૂબ ખરાબી છે અને મેં ભૂતકાળમાં પણ ખૂબ એવા કર્મ કર્યા છે, તો મારો કોઈ ભગવાન પાસે જવાનો ચાન્સ નથી. પણ ભગવાન અહીંયા પોતે કહે છે ડોન્ટ વરી. આપણા હૃદયમાં ગમે તેટલું અંધારું હોય તો ભગવાન દીવો બનીને ત્યાં આગળ અજવાળું કરી દેશે. જ્ઞાન દીપેન ભાસ્વતા. કાઇન્ડલી પ્લીઝ મ્યુટ યોર સેલ્ફ so that we can not have any disturbance. Okay. So અહીંયા આગળ તમે 3 ચિત્રો જુઓ છો. બરાબર?
તો એ 3 ચિત્રો કોના કોના છે એ તમારે મને કહેવાનું છે. ઓકે, 1 by 1 આઈ વિલ ટેલ યુ કોણ જવાબ આપશે એ હું જ પૂછું છું, બરાબર? સો દેટ તમે અનમ્યુટ નહીં કરતા પ્લીઝ. લેટ મી સી કે પીપલ આર અવેક એન્ડ આર ઇન્વોલ્વ. ઓકે, અમિત સોનપાલ પ્રભુ, યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અમિત સોનપાલ પ્રભુ. ઓકે, ભારતી શાહ માતાજી, આ પહેલા ચિત્રમાં કોણ છે? હરે કૃષ્ણ. ચિત્ર નથી દેખાતું. ઓહો, આ રાઈટ સાઈડમાં ઉપરનું ચિત્ર નથી દેખાતું? ના ના. ઓહો, બીજું ચિત્ર દેખાય છે નીચેનું? કોઈ બી નહીં? ના, એક પણ નથી દેખાતું. ઓહો, ધેન તો મુશ્કેલ છે, કારણ કે ખાલી પેલા 4 જણના વિડીયો જ દેખાય, મોઢા જ દેખાય છે. તો તમારે સ્ક્રીનમાં કંઈક ચેન્જ કરવાનું હશે. આઈ ડોન્ટ નો. હું એ જ કરી રહી છું. તમે વ્યૂ ચેન્જ કરો તો દેખાશે. મીનવાઇલ હું ટ્રાય કરી. હા, હું બીજા કોઈને પૂછી જોઉં. સ્ક્રોલ કરો, રાઈટ સાઈડ સ્ક્રીન ને સ્ક્રોલ કરશો ને તો મેઇન સ્ક્રીન આવી જશે. રાઈટ સાઈડ ટેપ ટુ સ્ક્રીન આવી ગઈ. તમે જુઓ, થોડી R&D કરો ત્યાં સુધી વી હેવ ટુ મૂવ ફોરવર્ડ. આજે ઘણું કવર કરવાનું છે. અમિત સોનપાલ પ્રભુ, હરે કૃષ્ણ. તમે અનમ્યુટ કરી શકો છો. ઇફ નોટ ધેન આઈ વિલ આસ્ક સમબડી એલ્સ. ચંદ્રિકા અગરવાલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. નથી ખબર. નથી ખબર? દેખાતા નથી કે ખબર નથી? હા, નથી ખબર, દેખાય છે. અચ્છા અચ્છા, ઓકે. 3 માંથી એક ચિત્ર નથી ખબર કોણ છે? પ્રભુજી ચેટ બોક્સમાં આશીષ પ્રભુએ લખ્યો છે આન્સર. ના ના, આપણે ચેટ બોક્સ માંથી નથી લેવો. અચ્છા, લખી નાખે છે બધા અંદર આન્સર. સો એક મિનિટ. આશીષ પ્રભુ, ઓકે. આશીષ પ્રભુએ હજી સુધી જવાબ નથી આપ્યો, એટલે આપણે એમનો ચેટ બોક્સ નો આન્સર કબૂલ કરી લઈએ. ચાલો. પરીક્ષિત મહારાજ અને સુખદેવ મહારાજ, કપિલ ભગવાન, અને ત્રીજું કોણ છે? લખ્યું છે ત્રીજું? તમને દેખાય છે? ના પ્રભુજી, અટકી. ઓકે ઓકે. ત્રીજું મને આઈડિયા નથી આવતો પ્રભુજી. થેન્ક યુ આશીષ પ્રભુ. ક્યાંથી બોલો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો ત્રીજું છે, કૃષ્ણજી જ્ઞાન આપી રહ્યા છે પાલકા તીર્થમાં. મૈત્રેય ઋષિને જ્ઞાન આપી રહ્યા છે, પાછળથી જોઈ રહ્યા છે. તો આ 3 ઘટનાઓ છે. આપણા અનમ્યુટ રાખજો હવે તમે બીજા બધા, કારણ કે બહુ ડિસ્ટર્બન્સ આવે છે. આપણા જેને કહેવાય કે ભગવાને પોતે જ્ઞાન આપ્યું અને અથવા એમના શિષ્ય દ્વારા, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. પરીક્ષિત મહારાજને સુખદેવ ગોસ્વામી જ્ઞાન આપે છે. ભાગવતમનો જ્યારે જન્મ થાય છે તો એ જગ્યા છે. પછી કપિલ મુનિ પોતાની માતાને જ્ઞાન આપે છે. દેવહૂતિ છે એમનું નામ. કપિલ મુનિ ભગવાનનો પોતાનો અવતાર છે, તો સાંખ્ય યોગ એમને આપ્યો છે. અને ત્રીજા તો કૃષ્ણજી પોતે જ છે. ઓકે. અર્જુન ઉવાચ. હવે જુઓ, આપણે શિષ્ય કેવો હોય, ભગવાનનો ભક્ત કેવો હોય, આના જેવું તરત જ સ્વીકારી લે છે. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષય સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિમિ છે. ભગવાન અર્જુન કહે છે, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા તથા મહાનતમ છો. નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓએ આ સત્યનું સમર્થન કર્યું છે અને આપ પોતે પણ તમે મને તે જ કહી રહ્યા છો. એટલે એ ભગવાનનો મિત્ર છે, તો ભગવાનની ખુશામત કરવા માટે નથી બોલતો, પ્રમાણ સાથે બોલે છે. પહેલા તો એ પોતે કહે છે, એના હૃદયમાં જે ભાવ આવે છે એ કહે છે કે હે ભગવાન, તમે પરમ બ્રહ્મ છો, તમે પરમ ધામ છો, તમે પવિત્ર છો. બરાબર? આ બધું જ પોતે કહે છે. તમે શાશ્વત છો, આદિદેવ છો, એટલે બધાના આદિ તમે છો. બરાબર? અને વિભૂમ, બે કેટેગરી હોય, અણુ અને વિભુ. આપણું આત્મા છે કેવડો છે? આપણા વાળ જે છે ને, વાળની ટોચ હોય
એના 100 ભાગ કરો અને પછી એક ભાગ લઈને એના બીજા 100 ભાગ કરો, તો એવી રીતે 10,000મો ભાગ જે છે એ વાલની ટોચનો એ આપણો આત્માનો સાઈઝ છે. એટલે આપણને એમ લાગે કે મારું શરીર આવડું મોટું 6 ફૂટ લાંબુ શરીર ને હું 80 કિલોનો દાગીનો છું, એવું નહીં. આપણી સાઈઝ આવડી જ છે. એટલે કોઈ સાયન્સ હજી સુધી પકડી નથી શક્યું કે જેવી રીતે શરીરમાંથી આત્મા કેવી રીતે બહાર નીકળે છે, રાઈટ? તો એટલું નાનું આપણે હૃદયમાં રહેલો છે આત્મા, એટલો નાનો, વાલની ટોચની 10,000મો ભાગનો. પણ ભગવાન કેવા છે? વિભુ છે. આપણે અણુ છીએ, ભગવાન વિભુ છે. અર્જુન કહે છે તમે આ બધું છો. પછી એની સાબિતી આપે છે કે હું એકલો નથી કહેતો, કે આ બધા જે દેવર્ષિઓ છે, કોણ કોણ? નારદજી, દેવલજી અને વ્યાસજી. એ ઋષિઓએ પણ એવું કીધું કે તમે આદિદેવ છો, તમે બધાના જેને કહેવાય ને ઓરિજિન છો. એટલે માસ્ટર ઓફ માસ્ટર કૃષ્ણજી છે. કોઈ એમ કે વિષ્ણુજી, કોઈ કે બ્રહ્માજી, કોઈ કે મહેશજી, કોઈ કે ગણેશજી, કોઈ જ નહીં. અલ્ટિમેટ માસ્ટર કોણ છે? ભગવાન. અહીંયા આગળ અર્જુનજી પોતે કહે છે, ભગવાને આગળ પણ કહી દીધું સર્વલોક મહેશ્વરમ. અર્જુનજી કહે છે તમે છો. આ બધા ઋષિઓએ કીધું છે અને છેલ્લે એવું કહે છે તમે પણ મને આ કહી રહ્યા છો. આ જે છે એ ભગવાનને એક્સેપ્ટ કરવું ને એ મોટામાં મોટું જેને કહેવાય કે મોટી વાત છે. કે તમે એક્સેપ્ટ કરો ને ભગવાનને, પછી ભક્તિ ચાલુ થાય. જ્યાં સુધી એક્સેપ્ટ ન કરીએ ત્યાં સુધી ભક્તિ ચાલુ થાય નહીં. હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? હવે પ્રોસેસ પૂછે છે કે તમને આખો દિવસ કેવી રીતે યાદ રાખવા અને હું આપને કેવી રીતે જાણી શકું? આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? હવે એ તો ભક્ત છે, બરાબર, શાશ્વત પાર્ષદ છે. જેવી રીતે હનુમાનજી રામજીના શાશ્વત પાર્ષદ છે ને, એટલે હંમેશા એમની સાથે જ હોય. એટલે એમને તો જરૂર નથી, પણ આપણા ઉપર કૃપા કરીને, આપણા ઉપર દયા કરીને કે આપણે આટલા વર્ષો પછી આપણા આ લોકો જન્મ પામશે તો એમને કેવી રીતે ભગવાનને યાદ કરી શકે? એટલા માટે પ્રશ્ન પૂછે છે. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઈશ્વરીનું વિસ્તારથી વર્ણન કરો. આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત નથી થતો. એટલે આપણે સંસારના જે આનંદ હોય થોડો સમય આપણે ભોગવીએ, કોઈ ભાવતી વસ્તુ હોય આપણે સામે લઈને કોઈ મૂકી દે, આપણે ખાવાની ચાલુ કરીએ, 1 બાઈટ, 2 બાઈટ, 3 બાઈટ, 10 બાઈટ, 15 બાઈટ, પૂરું, બરાબર. કોઈ ખાઈ શકે વધારે? ગમે તેટલી ભાવતી વસ્તુ હોય એની એક લિમિટ હોય, બરાબર. એવી જ રીતે તમને કંઈક વસ્તુ ગમતી હોય, કંઈ આનંદ હોય, બરાબર. કોઈ વસ્તુ ઘરમાં નવી લાયા હોય તો તમે એ વસ્તુને 1 દિવસ, 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ, થોડા ટાઈમ પછી તમને એમાંથી રસ ના લાગે. પણ ભગવાન કેવા છે? ભગવાનના વિશે સાંભળો અથવા ભગવાનને જાણવાનો પ્રયત્ન કરો તો ક્યારેય આપણે તૃપ્ત થઈએ નહીં. જેમ હું આપના વિશે વધુ સાંભળું તેમ મને આ અમૃતનું વધારે ને વધારે પાન કરવાની ઈચ્છા થાય છે. Okay, we will not take this કારણ કે we have few more શ્લોકાસ to go. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હવે બોલે છે કે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે મારું ઐશ્વર્ય તો અપાર છે. એટલે અગ્નિ છે પણ એના તણખા હું તને કહીશ, બરાબર. તો આ બધું જ જે છે તમને મળી જશે, વ્યવસ્થિત ટેબલ કરેલું છે. હવે અહીંયા આગળ આપણે આમાં કોણ કોણ છે એ જાણવાનું છે. ખાસ કરીને જે નવા આપણા જે પાર્ટિસિપન્ટ છે એમના માટેના પ્રશ્ન છે, કારણ કે ગયા વખતે અને એની બીજી બેચોમાં લોકો જાણતા જ હોય કે આ કોણ કોણ છે. ઓકે, તો અહીંયા આગળ જે હાથી છે એનું નામ શું છે? જેને બી 1 મિનિટ હું અહીંયા આગળ પૂછી જાઉં. ઓકે, નિકિતા મોદી માતાજી. ઐરાવત. ઐરાવત, યસ, થેન્ક યુ માતાજી. તમે જ બોલો. ચલો નેક્સ્ટ. હાથી ઉપર કોણ બેઠું છે? હરે કૃષ્ણ. ઐરાવતના માલિક કોણ છે? ઇન્દ્ર. યસ, ઇન્દ્ર છે. અને ઇન્દ્રના હાથમાં જે શસ્ત્ર છે એ કયું છે? ઇન્દ્રનું શસ્ત્ર કયું કહેવાય? વજ્ર. શસ્ત્ર એટલે વેપન. હરે કૃષ્ણ. વજ્ર, યસ. પછી બાજુમાં જે આ જે શંકર ભગવાન એમના માથામાંથી શું નીકળી રહ્યું છે? ગંગા. ગંગાજી ક્યાંથી આવે છે? કયા પર્વતમાંથી? આ કયો પર્વત છે? મેરુ. હિમાલય, બરાબર. પછી આ જે ગ્રહ ચંદ્ર. ઓકે, પછી આ ઘોડો છે એનું નામ શું છે? જે કોઈ બોલતું ના હોય તો અને આજુબાજુમાં ડિસ્ટર્બન્સ હોય પ્લીઝ મ્યુટ રાખજો. હરે કૃષ્ણ. આજુબાજુમાં છોકરાઓનો બધો બહુ અવાજ આવે છે. કાઇન્ડલી સી ધેટ. આ ઘોડાનું નામ શું છે? હરે કૃષ્ણ. નિકેતા માતાજી નથી ખબર પડતી. નથી ખબર. ચલો નેક્સ્ટ. હવે બીજા કોઈ. હંસા માતાજીને આપણે ચાન્સ આપીએ. યસ, હંસા માતાજી.
ચેતક નથી. ચેતક તો રાણા પ્રતાપનો હતો. હરે કૃષ્ણ. ચાલો નેક્સ્ટ કોણ છે આપણી પાસે? આજે આ વખતે પહેલી વાર ભર્યા હોય એમાંથી કોઈ બોલી શકતું હોય તો વેલ એન્ડ ગુડ, નહીં તો પછી વી વિલ ગો. હા, હાથ ઊંચા થયા છે. પ્રીસા સુથાર માતાજી. યસ, પ્રીસા માતાજી બોલો. અશ્વઘોડો. અશ્વઘોડો પણ એનું નામ છે. અશ્વ એટલે પણ ઘોડો અને ઘોડો એટલે પણ ભૂખોડો, એટલે એનું નામ છે એક. એનું નામ શું છે? હરે કૃષ્ણ. વંદના મહેતા માતાજી. યસ પ્લીઝ. હરે કૃષ્ણ. વંદના માતાજી. ઓકે, nobody is speaking, so I will move forward. પવનહંસ. નો નો, એનું નામ છે ઉચ્ચૈશ્રવા. હા હા, ઉચ્ચૈશ્રવા. ઉચ્ચેશ્વા. ઉચ્ચૈશ્રવા. ઉચ્ચૈશ્રવા. યસ. પછી આપણે નીચે જોઈએ તો આ જે ફોટો છે, હમણાં જ એક મુનિનો ફોટો આવી ગયો. કોણ છે આ? કપિલ મુનિ. કપિલ મુનિ. યસ. બાજુમાં કોણ છે આ ગ્રીન કલરના શરીર વાળા? રામ ભગવાન. રામ ભગવાન. યસ. આ ગાયનું નામ શું છે? કામધેનુ. કામધેનુ સુરભી. બરાબર છે. પછી નીચે આ ઋષિ નારદજી. આ પક્ષી કયું છે? ગરુડ. ગરુડ. પછી અહીંયા પાછળ જે આ ફોટો છે કોનો છે? પાંડવોમાંનો એ પાંડવ કે જે ભગવાનનો બહુ પ્રિય છે. અર્જુન. અર્જુન. પછી આ ઋષિ કોણ છે? વાલ્મીકી. વાલ્મીકી નથી. ઋષિની નીચે બાળક કોણ છે? ઋષિ પરશુરામ. હા, પરશુરામ. ચાલો, પરશુરામ. નો નો, નોટ પરશુરામ, સોરી, પરશુરામ નથી. આ બાળક કોણ છે? પ્રહલાદ મહારાજ. બરાબર. પ્રહલાદ મહારાજ. બરાબર છે. પછી આ મોર ઉપર વિરાજે એ કોણ હોય છે? કયા દેવ? કાર્તિકેય. કાર્તિકેય. આ માછલીનું નામ શું છે? માછલી કઈ દેખાય છે? આ તો સિમ્પલ છે. શાર્ક છે. બરાબર. પછી આ નાગ છે. આ નાગનું નામ ખબર છે? વાસુકી. બરાબર છે. પછી આ જે હાથમાં ફંદો લઈને ફરે છે, આપણાને શરીરમાંથી કાઢી જાય છે, કોણ? યમરાજ. યમરાજ જેવા જ આવો ફંદો લઈને જે છે બીજા છે એ કોણ છે? શનિદેવ. એમને અર્યમા કહેવાય છે. આવશે આપણે આગળ. પછી આ કયું પ્રાણી છે? વાઘ. સિંહ છે, વાઘ નહીં. પછી જેના હાથમાં ધન છે કોણ છે? આ કુબેર. ઓકે. પછી આ શેષનાગ પર કોણ સુઈ રહ્યા છે? વિષ્ણુ ભગવાન. વિષ્ણુજી. અને સેન્ટરમાં સૌથી કોણ? કૃષ્ણ ભગવાન. ચાલો, થેન્ક યુ વેરી મચ. આ બધું જ જે છે ભગવાન કહે છે કે હું આ બધું જ હું છું. હવે તમે થોડુંક મ્યુટ કરી લો પ્લીઝ, કારણ કે બહુ જ અવાજ આવી રહ્યો છે. હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરી દો. માતાજી. હરે કૃષ્ણ. ઓકે. તો ભગવાન કે છે આ બધું જ હું છું, અને આ તો ખાલી મારો એક તણખો છે. બરાબર. આપણે આ વાત કરી ભગવાન કેમ અંગૂઠો ચૂસે છે, એમને જાણવું છે કે મારા ભક્તોને આટલો બધો આનંદ કેમ આવે છે. બરાબર. તો આ બધો તણખો છે. હું તો અગ્નિ છું, ભગવાન કે છે. પરંતુ હે અર્જુન, તને આ બધું વિગતવાર જાણવાની શું જરૂર છે? હું આ બધું જ ખાલી માત્ર અંશ માત્રથી ધારણ કરું છું. એટલે ભગવાનના અંશ જે છે એ જે છે વિષ્ણુજીને જે છે એનાથી આ બધું એમ જ ધારણ થાય છે. તો આ રીતે જે છે એ આ અધ્યાય અહીંયા પૂરો થાય છે. પણ આપણે બેક ટુ જે પેલું ટેબલ હોય એમાં જઈએ. જસ્ટ વી હેવ કપલ ઓફ મિનિટ્સ. તો આ રીતે ભગવાન કહે છે કે ભગવાન કોણ કોણ છે એ અહીંયા આગળ કહે છે. તો જુઓ, આપણે જોઈએ. આદિત્યોમાં વિષ્ણુ હું છું. પછી આદિત્ય એટલે દેવો. દેવોમાં વિષ્ણુજી ભગવાન પોતે છે. પછી પ્રકાશમાં સૂર્ય છે હું. પવન દેવમાં મરીચી. તારાઓમાં ચંદ્ર. વેદોમાં સામવેદ. દેવતાઓમાં ઇન્દ્ર. ઇન્દ્રિયોમાં મન. જીવન જીવોમાં જીવનનું બળ. રુદ્રોમાં શિવજી. યક્ષોમાં કુબેર. પૂર્વજોમાં બૃહસ્પતિ. સેનાપતિઓમાં સ્કંદ એટલે કાર્તિકેય. પાણીના સ્થાનોમાં મહાસાગર. ઋષિઓમાં ભૃગુ. સ્પંદનોમાં ઓમ. સ્પંદન એટલે વાઇબ્રેશન. પછી પવિત્ર નામનો જાપ જે છે, જપા નામ યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, એ અહીંયા આગળ આવે છે. એટલે યજ્ઞોમાં કોણ છે? ભગવાન પોતે બલિદાન છે. અચલ વસ્તુઓ એટલે જે
પર્વતોમાં હિમાલય છે, વૃક્ષોમાં જે છે અશ્વત્થ ઊંચું, દેવતાઓના ઋષિઓમાં નારદ, દેવતાઓના ગાયકોમાં ચિત્રરથ, પછી સિદ્ધોમાં કપિલ મુનિ, ઘોડાઓમાં ઉચ્ચૈશ્રવા, પ્રભુતા એટલે હાથીઓમાં ઐરાવત, પુરુષોમાં રાજા, શસ્ત્રોમાં વજ્ર, ગાયોમાં સુરભીક, ઉપાર્જકો એટલે જે પ્રજનન કરનારાઓમાં કામદેવ, નાગમાં વાસુકી નાગ, સાપમાં અનંત, જળચર દેવતાઓમાં વરુણ, પૂર્વજોમાં અર્યમા. અર્યમા કોણ હતા ખબર છે? અર્યમા કોઈને ખબર છે? અર્યમા કોણ હતા? અર્યમાની શું વાત છે ખબર છે? હરે કૃષ્ણ. પિતૃઓના સર્વોચ્ચ પિતૃઓ. યસ, થેન્ક યુ મેહુલ પ્રભુ. યસ, એટલે જ્યારે યમરાજાને શ્રાપ મળે છે ને, યમરાજાને શ્રાપ મળે છે કે એમને પૃથ્વી પર જઈને રહેવું પડશે, પણ ભગવાનના અનન્ય ભક્ત છે યમરાજા તો, એટલે એમને એવા ભક્તને શ્રાપ મળે ને ત્યારે પણ એમના ફેવરમાં લાગી જાય. એટલે કૃષ્ણજી જ્યારે જન્મ્યા ત્યારે એમને પૃથ્વી પર આવવા મળ્યું, કારણ કે એ વખતે તો બધું બુકિંગ થઈ ગયું હતું. આપણે વાત થઈ ને કે દેવી દેવતાઓ પણ આયા કે અમારે આવું છે, તો ભગવાન કે બધા ભક્તોએ બુકિંગ કરી નાખ્યું છે, કોણ વૃક્ષ બનવાનું છે કે કોણ યાદવો બનવાના છે, કોણ મારા દ્વારકાના પ્રજાજનો બનવાના છે, કોણ પશુઓ બનવાના છે, કોણ નદી બનવાનું છે, બધું જ ફિક્સ થઈ ગયું છે. ત્યારે એમને કહે છે કે તમે રેતી બનીને જન્મી શકો છો, તો રેતીના કણ બનીને વૃંદાવનમાં જન્મે છે બધા, બરાબર છે. તો તો હા, આર્યમાં જે છે એ વખતે જયારે યમરાજા અહીંયા પૃથ્વી ઉપર વિદુર બનીને આવ્યા, વિદુરજી છે ને એ યમરાજાનું જે કહેવાય કે અવતાર છે, તો વિદુર બનીને આવ્યા ત્યારે હવે મેઇન માણસ જતો રહે તો કોઈકને તો પોઝિશન લેવી પડે ને, કારણ કે લોકોને મારવાના, એમને યમલોકમાં મોકલવાના, કોઈને નર્કમાં, કોઈકને સ્વર્ગમાં, કોઈને પાછા પૃથ્વી પર મોકલવાના, કોઈક આત્મહત્યા કરે તો એને શરીર નહીં આપવાનું, એ પ્રેત તરીકે રહે જ્યાં સુધી સમજો 40 વર્ષ બાકી હોય એના મરવાના, ને એ પહેલા એ મરી જાય તો 40 વર્ષ સુધી એને ખાલી સૂક્ષ્મ શરીરમાં રહેવું પડે, એને સ્થૂળ શરીર ન મળે. તો આ બધું જ જે ડિસિઝનો આપવાના હોય એ પોઝિશન માટે કોઈને તો રહેવું પડે. એટલે જયારે યમરાજ પોતે પૃથ્વી પર આવ્યા ત્યારે અર્યમા જે એમના સાથી હતા એમને એ પોઝિશન સંભાળી હતી, અને હી વોઝ એક્ટિંગ લાઈક યમરાજ. તો એ અર્યમા જે છે એમને પિતૃઓના હેડ અથવા તો યમરાજ કહેવામાં આવે છે. તો એ અર્યમા હું છું, કાયદાના રક્ષકોમાં યમ હું છું, રાક્ષસોમાં પ્રહલાદ, એટલે રાક્ષસ કુળમાં જન્મ્યા છતાં પ્રહલાદજીને ભગવાન કહે છે પ્રહલાદજીમાં મારો વાસ છે. પછી કાળમાં મોટા મોટો કાળ કયો છે? સમય. પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શુદ્ધિકરણ કરનારાઓમાં પવન, શસ્ત્ર ચલાવનારાઓમાં રામ હું છું. ભગવાન કહે છે જુઓ, રામાદિ મૂર્તિ સુ કલા નિશોધન, એટલે ભગવાન કહે છે કે એ મારો કલા અવતાર છે, રામ હું છું. માછલીઓમાં શાર્ક, નદીઓમાં ગંગા, પછી શરૂઆત, આદિ, મધ્ય, આધ્યાત્મિક વિજ્ઞાન, અક્ષરોમાં અકાર, બધું જ સર્જકોમાં બ્રહ્મા પણ હું છું. પછી આ બધું છે ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી, ધીરજ, બધું જ ભગવાન કે હું છું. છંદોમાં ગાયત્રી, મહિનાઓમાં માક્ષર, ઋતુઓમાં વસંત. છેતરપિંડી કરતા હોય ને કોઈ, એમ છેતરપિંડીથી એમ માને કે હું ભગવાનનું જ્ઞાન લઈ લઉં, શક્તિ લઈ લઉં, તો ભગવાન કે એમના સૌથી મોટો છેતરનારો હું છું, કે જુગાર હું છું. એટલે તો કોઈ પણ ભગવાનને ઉલ્લુ બનાવી શકે નહીં. અને ભવ્યતાઓમાં વૈભવ, મજબૂત લોકોની શક્તિ, પછી વૃષ્ણિઓમાં વાસુદેવ હું છું, પાંડવોમાં અર્જુન હું છું, ઋષિઓમાં વ્યાસ હું છું, વિચારકોમાં ઉષ્ણા એટલે શુક્રાચાર્ય, જે દૈત્યોના જેને કહેવાય કે ગુરુ હતા, શુક્રાચાર્ય એ હું છું. સજાઓમાં શિક્ષા હું છું, વિજય શોધનારાઓની નૈતિકતા, રહસ્યોમાં મૌન, અને ડાયાનું ડાય પણ હું છું. આ બધા જે છે ને શુક્રાચાર્ય, આ જે ઋષિ હતા એ શુક્રાચાર્ય હતા. તો શુક્રાચાર્યનું પણ આખું એ છે, મહત્વ છે કે એમની પાસે મૃત સંજીવની વિદ્યા હતી. એટલે દાનવો અને દેવોનું યુદ્ધ ચાલતું હતું. બલિરાજા એ વખતે જે પ્રહલાદ મહારાજના પુત્રના પુત્ર, એટલે પ્રહલાદ મહારાજ દાદા થાય, અને એમના પુત્રના પુત્ર બલિ મહારાજ એ વખતે રાક્ષસોના રાજા હતા, અને ભગવાનના એ અનન્ય ભક્ત હતા. હવે દાદા આવડા મોટા ભક્તો હોય તો સ્વાભાવિક રીતે એમના કુળમાં કોને જન્મ મળે? કે જે ભક્તો હોય એને જ જન્મ મળે. તમારામાંથી ઘણા બધાના ઘરે નાના નાના બાળકો હશે કે જેને નાનપણથી જ કંઈકનું કંઈક જ્ઞાન મળે, બરાબર. તો એવી રીતે પ્રહલાદ મહારાજના પૌત્ર હતા બલિ મહારાજ, અને બલિ મહારાજના ગુરુ હતા શુક્રાચાર્ય. અને બલિ મહારાજે સ્વર્ગ ઉપર ચઢાઈ કરી કેટલી બધી વાર, અને એમના જેટલા પણ સૈનિકો મરી જતા દાનવો, એને શુક્રાચાર્ય જે
મંત્ર બોલી મૃત સંજીવની વિદ્યાનો અને છાંટે અને પાછા તરત જીવતા થઈ જાય, પાછા ચડાઈ કરે અને એવી રીતે બધા દેવોને હરાઈ સ્વર્ગલોક નર્કલોક બધા જ લોક ઉપર એમને સામ્રાજ્ય ફેલાવી દીધું. ભક્ત હતા ને ભગવાનના, અનન્ય ભક્ત હતા. એટલે શુક્રાચાર્યની પાસે મૃત સંજીવની વિદ્યા હતી. અને પછી જે દેવો છે એટલા બધા ગભરાઈને અનેક, જેને કહેવાય કે અનેક કલ્પો સુધી એ લોકોને ગભરાઈને બિહાઈને છુપાઈને રહેવું પડે છે કે બલિ મહારાજ પકડી ના લે. અને ઇન્દ્ર ને એ બધા છે બહુ જ ડરેલા રહે છે. ત્યારે એ દેવોની માતા જે છે અદિતિ અને કશ્યપ ઋષિ એ દેવોના માતા પિતા છે. તો અદિતિ જ્યારે કશ્યપ ઋષિને કહે છે કે મને બહુ જ મારા બાળકોની તકલીફ જોઈને મને બહુ કષ્ટ થાય છે. સ્વાભાવિક છે, કોઈ પણ માં હોય પોતાના પુત્રનું ખૂબ વૈભવ હોય તો આનંદ પામે, ભલે મળવા પણ ના આવતા હોય અથવા તો મળવાનું બનતું ના હોય, પણ જ્યારે ખબર પડે કે એ તકલીફમાં છે તો માને દુઃખ થાય. તો એને ખૂબ દુઃખ થયું. એટલે કશ્યપ ઋષિ જે છે એમને કહે છે કે મને રસ્તો બતાવો. કશ્યપ ઋષિ એમને પયોવ્રત કરવાનું કહે છે. એ જ્યારે દ્વાપર યા ત્રેતા યા સતયુગનો સમય હતો ને ત્યારે યજ્ઞો જેવી રીતે અફેક્ટિવ હતા એવી રીતે વ્રતો પણ એટલા અફેક્ટિવ હતા કે આ પ્રકારનું વ્રત કરે આટલા દિવસ એટલે ચોક્કસ એનું ફળ મળે જ. ને પયોવ્રત કરે છે અને પછી સાક્ષાત નારાયણજી વિષ્ણુજી પ્રગટ થાય છે પયોવ્રતમાં. અને પછી એમની પાસે માગે છે તો વિષ્ણુજી કહે છે કે હું અવતાર લઈશ. અને વામનદેવ રૂપે વિષ્ણુજી અવતરે છે. અને એટલું એમનું સુંદર સ્વરૂપ હોય છે વામનદેવનું. અને પહેલા તો શંખ ચક્ર ગદા પદ્મ સાથે જન્મે છે, જેવી રીતે કૃષ્ણજી આવ્યા હતા એમ. અને પછી એ વામન સ્વરૂપ ધારણ કરે છે. અને પછી એમની એ ત્યાંથી નીકળી અને બલિરાજા ક્યાં રહેતા હોય છે? આપણે નર્મદા નદીના કાંઠે, આપણે ગુજરાતમાં ગુજરાતમાં એમનું સામ્રાજ્ય હોય છે. ભૃગુ કચ્છ કહેવાય છે. મે બી કદાચ ભરૂચ હશે ભૃગુ કચ્છ, એટલે મને એક્ઝેક્ટ ખબર નથી. પણ ત્યાં આગળ એમનો યજ્ઞ ચાલતો હોય છે. અને ત્યાં આગળ જેને કહેવાય કે ભૃગુ ઋષિના જે વંશજો હોય છે એવા જે ઋષિમુનિઓ એ જબરજસ્ત યજ્ઞ કરાવતા હોય છે. એટલે લાખોની સંખ્યામાં ઋષિમુનિઓને અદ્ભુત જ્યારે આમ ઉચ્ચારો થાય ને તો તમારા આમ રૂવાડા ઉભા થઈ જાય એવા. દાખલા તરીકે આજે ગીતાનું પઠન કુમુદ માતાજીએ કર્યું તો કેવું આમ તમને આંખો બંધ કરીને તમને એમ લાગે કે સાંભળ્યા જ કરીએ, રાઈટ? તો એવી રીતે એ જે મંત્રના ઉચ્ચારોને વેદોમાં સ્વાહા સ્વાહા એમ બોલાતું હોય ત્યારે એવું લાગે કે ભગવાન જાતે જ આહુતિ ગ્રહણ કરે છે. ને એ બધું ચાલતું હતું ને ત્યાં આગળ આ સાવ નાના, મે બી કદાચ એ વખતે 7-8 વર્ષના બાળક એવા વામન પ્રભુ જે ખુદ ભગવાનનો અવતાર છે આવે છે. અને એમનું વર્ણન છે એટલું સરસ કે જ્યારે આવે છે ને તો એટલો એમનો પ્રભાવ હોય છે કે બધા ઋષિઓ પોતાની આહુતિ ભૂલી જાય છે. ત્યાં બેઠેલા બ્રાહ્મણો ઊભા થઈ જાય છે. બધાને લાગે છે કે આ બ્રાહ્મણ આવ્યો ને એવો કોઈ અમે જોયો નથી. કે આ છોકરો જે છે નાનો એ બહુ જ જેને કહેવાય કે સાચામાં સાચો તપસ્વી હોય ને એવું લાગે છે. તપની એક આભા હોય ને, જે તપ કરે એમાં એક આભા હોય, તો એ કે એવો લાગે છે. આ કથા એટલા માટે કહું છું તમને કારણ કે આમાંથી લગભગ 7-8 જણા, આ તમે જે વાંચ્યું ને, આપણે જે વાંચ્યું ને એમાંથી 7-8 જણા આ વાર્તામાં કવર થાય છે. એક છે શુક્રાચાર્ય, બીજા છે બલિ મહારાજ, ભગવાને કીધું બલિમાં પ્રહલાદ ઊંચું, પ્રહલાદજી છે. એવી રીતે તો વામનજી જે છે એ વામનજી આવે છે. અને પછી એ વખતે પ્રથા હતી કે યજ્ઞ કરતા હોઈએ અને જે કોઈ પણ આવે વ્યક્તિ માગવા વાળો તો એને જે જોઈએ આપવું. ને આ તો એવો લાગતો હતો કે સાક્ષાત તપસ્વીઓનો રાજા હોય ને એવો લાગતો હતો બાળક. એટલે મહારાજ જે છે યજ્ઞને થોભાવે છે અને ત્યાં જઈને એમના ચરણનું, જેને કહેવાય ચરણ કમલને પાણીથી ધોવે છે. અને પછી એમને કહે છે કે તમે બહુ તપસ્વી લાગો છો, મને બહુ આનંદ થયો મારા યજ્ઞમાં તમે આવ્યા. નહીં તો મતલબ કોઈ બી સારું વ્યક્તિ આવે ને ઘરમાં તો આનંદ થાય. તમને ખ્યાલ હશે કે ઓટોમેટિકલી ભલે એ વ્યક્તિ કોઈ પણ હોય પણ તમને ક્યારેક એવું થાય કે આ વ્યક્તિ આવ્યું તો ખૂબ આનંદ થયો. એવી રીતે બલિ મહારાજને આમ જેવાય હૃદય ગદગદ થઈ જાય છે. ભક્ત હતા, ભગવાનને ભક્ત હોય હંમેશા રિયલાઇઝ કરી લે એમ. એટલે તરત જ એમને પૂછે છે તમારે શું જોઈએ છે? એટલે એ બાળક કહે છે કે મારે 3 પગલા જમીન જોઈએ છે. આપણે એક સિદ્ધાંત સાંભળ્યો હતો કે એટલું આપણી પાસે એટલું હોવું જોઈએ કે જેટલું આપણે જોઈએ, બસ એનાથી વધારે માંગવું નહીં. આપણે મૃગારીની વાર્તામાં પણ જોયું કે મૃગારીને નારદજીએ કીધું હતું કે તારી પાસે 50-100 જણાનું ખાવાનું આવશે કે એના કપડા આવશે, પણ તારે રાખવાના એટલા જ કે તેટલા તારે જરૂર હોય. એવી રીતે આ વામનજી કહે છે મારે 3 ડગલા જમીન જોઈએ. એટલે બલિ મહારાજ એમને એવું કહે છે કે તમે બાળક છો, તમને સંસારનું સામાજિકતાનું ભાન નથી. કાલે ઉઠીને તમે લગ્ન કરશો, તમારે સંસાર હશે તો 3 ડગલા જમીનથી શું જોઈશે? તમે એવું હોય તો કંઈક મારી જોડે 3 ગામ માગી લેવાતા કે જેથી તમારું ભરણ પોષણ ચાલે અને તમે શાંતિથી તપ કરી શકો. તમે ખાલી 3 પગલા જમીન માગો છો. એટલે ત્યારે આ શ્લોક કહે છે કે સંતોષ ના હોય તો એ તપસ્વી ના કહેવાય, અથવા તો એ સાચો ભક્ત ના કહેવાય. એ સાચો જેને કહેવાય કે કર્મ અને ગુણથી બનાવેલો બ્રાહ્મણ ના કહેવાય. અને પછી
ત્યારે શુક્રાચાર્ય એમના ગુરુ છે ને આવી જાય છે. એમને ખબર હોય છે કે આ પોતે સાક્ષાત ભગવાન આયા છે માગવા. એટલે બલિરાજાને બાજુમાં બોલાવીને કે તમે પેલો સંકલ્પ મૂકો છો ને, સંકલ્પ મૂકતા નહીં, કે આ છે ને કે સાક્ષાત ભગવાન આયા છે અને તમારું બધું લઈ લેશે. એટલે ત્યારે બલિ મહારાજ જે છે પ્રહલાદજીના તો પૌત્ર છે, એ કે જો ભગવાન આયા હોય, વિષ્ણુ કે કૃષ્ણ પોતે છે, તો મારા જીવનની મોટામાં મોટી પળ છે, મને પોતાને જ કેમ નથી માગી લેતા? અને ગુરુને ના પાડે છે. તમે વિચારો કે જે ગુરુએ એમને આખું ત્રિલોકનું સામ્રાજ્ય લેવામાં હેલ્પ કરી હતી, એ ગુરુને પણ એ ના પાડે છે અને પ્રણ લેવા તૈયાર થાય છે. ત્યારે એવો પ્રસંગ છે કે પેલી હોય ને આમ એક પેલી શું કહેવાય, જળાધારી, એમાંથી પાણી આપે સંકલ્પ લેવા. તો એમાં એક આમ કરીને આમ હોય, એમાંથી પાણી આવે. તો એ કાણું હોય છે ને, એમાં શુક્રાચાર્ય ગુરુ તો બહુ મહાન હોય છે, એટલે એક માખી બનીને અંદર પેસી જાય છે અને કાણામાંથી પાણી બહાર ના આવે ને એવું કરે છે. એટલે પાણી જ ના આવે, પેલો આમ નમાવે તો પાણી ના આવે. એટલે ત્યારે ભગવાન શું કરે છે વામનદેવ, કે એક નાની પેલી દર્ભની સળી હોય ને, એ સળી લઈ અને અંદર મારે છે. તો શુક્રાચાર્યની આંખમાં વાગી જાય છે. એટલે તમે જયારે પણ જોશો પુરાણોમાં કે એમાં ફોટો, તો એક આંખ જેને ફૂટેલી હોય એવા દેખાશે તમને શુક્રાચાર્ય. તો એ શુક્રાચાર્યને વાગે છે અને શુક્રાચાર્ય પછી બહાર નીકળી જાય છે અને પ્રણ લે છે. પહેલા ડગલામાં આખી પૃથ્વી, બીજા ડગલામાં પણ એ લોક કવર કરે છે. પછી ભગવાન જેને કહેવાય એમનું રુદ્ર સ્વરૂપ બતાવે છે. બોલ ત્રીજો ડગલું ક્યાં મૂકું? તું કહેતો તો તું આખી દુનિયાનો રાજા છે, આખા બ્રહ્માંડનો રાજા છે, તારી પાસે હવે આપવા લાયક કશું જ નથી, બોલ શું કરું? અને ત્યારે બલિ મહારાજ છે એમનું માથું નમાઈને કહે છે મારા માથા ઉપર પગ મૂકો. અને ભગવાન એમના મસ્તક પર પગ મૂકે છે અને દેવોને આખું સામ્રાજ્ય એમનું પાછું આપે છે. અને બલિ મહારાજ માટે બીજું એક લોક બનાવે છે, જ્યાં ભગવાન એને પ્રેમથી એવું કહે છે કે હું તારા દ્વારપાલ તરીકે એઝ અ સિક્યોરિટી વોચમેન હું ત્યાં આગળ રહીશ. એટલે ધીસ ઇઝ ઓલ. આમાં ઘણા બધા એવા છે કે જેમાં ભગવાન કહે છે હું છું. એટલા માટે આ તમને ટૂંકમાં મેં એની ઘટના કીધી. હરે કૃષ્ણ. સો વિલ સ્ટોપ હિયર. આજે આપણે માળા પણ નથી કરી, એટલે ઇફ possible we will do one round of chanting. Hare Krishna. Okay. નિરાલી માતાજી એક બે પ્રશ્ન કરેલા છે. કોઈ વ્યક્તિ પાપ કરીને ધન અર્જિત કરે, એ વ્યક્તિ થોડું ધન મંદિરમાં દાન કરે તો એને પુણ્ય મળે કે ન મળે? બોલો. અને બીજું કહે છે કે ચાણક્ય એવું શા માટે કહે છે કે સ્ત્રીમાં બુદ્ધિ ઓછી હોય, જેવું કંઈ થોડું હોય, ભગવાનના બધા પુત્રો છીએ, ચાણક્ય ખોટા ન કહેવાય? ઓહો, આત્મા એક પ્રકારની હોય છે તો પછી તેમાંથી પ્રકાર જોવા મળે? ઓ માય ગોડ. ખુશી માતાજી, તમે આ પ્રશ્નોને જરા નોટ કરી લો, આપણે એને જોઈશું, કારણ કે એમાં હું બોલવાનું ચાલુ કરીશ તો પાછી 2-5 મિનિટ તો એમાં જશે જ હરેક પ્રશ્નમાં. તો બેટર છે કે હા, આશીષ પ્રભુ કહે છે બલિ મહારાજ સ્ટેઝ ઇન સુતલ લોકા. હા, બરાબર, યુ આર રાઈટ આશીષ પ્રભુ. થેન્ક યુ. સુતલ લોકા. હા પ્રભુજી, જોઈ લો. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ક્યાંથી બોલો છો આશીષ પ્રભુ? આઈ મિસ્ડ ઇટ. લાસ્ટ ટાઈમ તમે બોલ્યા ને તો ડિસ્ટર્બન્સ હતું. જો ફરીથી ડિસ્ટર્બન્સ આવે છે, નો પ્રોબ્લેમ. ઓકે. સુરત થી બોલો છો? સુરત થી બોલો છો? સુરત. થેન્ક યુ આશીષ પ્રભુ. તો હરે કૃષ્ણ. આજે પ્રશ્ન જવાબ કરતા એક માળા બાકી છે. વી વિલ ડુ વન રાઉન્ડ ઓફ જપા. જેને બી શક્ય હોય એ રહી શકે છે, જેમને પણ જવું હોય નો પ્રોબ્લેમ. આપણે કાલે જોઈ લઈશું જે કંઈ પણ પ્રશ્ન હશે તો. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ
राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे,
हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे